વૃંદાવન ચારે જય માતા ધવ કુંજ બિહારી હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે રામ હરે રામ રામ હરે રામ હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ રામ હરે રામ રામ નમસ્તે નમસ્તે નરસિંહાય પ્રહલાદ જય પ્રહલાદ રાધા ગોવિંદ રાધા ગોવિંદ રાધે જય નિતાઈ ગુર સુંદર નિતાઈ ગુર સુંદર નિતાઈ ગુર સુંદર જય નિતાઈ ગુર સુંદર જય જય પ્રભુપાદ પ્રભુપાદ જય શ્રીલ પ્રભુપાદ નિતાઈ ગોર હરિ બોલ હરિ બોલ હરિ બોલ નિતાઈ ગોર હરિ બોલ श्री राधा गोविंद भगवान की जय गौर निताई की जय श्री प्रभुपाद की जय अनंत कोटि वैष्णव वृंद की जय हरे कृष्ण सर्वे ने हरे कृष्ण हरे कृष्ण दंडवत प्रणाम दंडवत प्रणाम हरे कृष्ण हरे कृष्ण माता जी दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम और राधिका माता जी दीपक पटेल प्रभु हरे कृष्ण कृष्ण कृपालय दास प्रभु मीरा भट्ट माता जी रमेश पटेल प्रभु रतिलाल ठक्कर प्रभु आरती माता जी कोमल किरण गौर माता जी कृपाली माता जी मोली माता जी नैना माता जी निमिषा माता जी परमा चंद्रिका माता जी शिल्पा माता जी हरेश प्रभु ધર્મિષ્ઠા માતાજી અને હવે કોઈ રહી ગયા હોય તો ખબર નહીં, આમાં બધા જોડાય છે તો નામ ઉપર નીચે થાય છે, તો બધા જ નું ખૂબ જ હાર્ટલી વેલકમ અને સ્વાગત છે. આજે આપણે મળી રહ્યા છીએ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન કેલાઈ મેંગલુરુ તરફથી લેવલ 1 અને ભક્તિ રસામૃત સિંધુની ચર્ચાઓમાં. તો ખૂબ જ સ્વાગત છે તમારું બધાનું હૃદયપૂર્વક. ખૂબ જ સરસ મજાની હરે કૃષ્ણ ખૂબ જ ધર્મિષ્ઠ માતા હરે કૃષ્ણ માતાજી. હરેશ પ્રભુ અને ધર્મિષ્ઠ માતા અમારા હરેશ પ્રભુ અને ધર્મિષ્ઠ માતા અમારા કઠવાડા મંદિર ના છે તે સભ્યો. ઓકે સરસ. હરિ બોલ હરિ બોલ હરે કૃષ્ણ. ખૂબ જ સરસ આપણે યાત્રા કરી રાધા ગોવિંદજી ની ઇનોગ્રેશન જે ટેમ્પલ નું હતું એમાં આપણે પાઠ લીધો
અને હવે બધું કમ્પ્લીટ કરી અને વળી પાછા ભણવાના મૂડમાં આવી જઈએ. ખૂબ જ એન્જોય કર્યું, ખૂબ જ સેવા કરી અને ખૂબ જ સારા સારા સિનિયર ભક્તોનો આપણને સંગ મળ્યો. હવે આપણે વળી પાછા આપણા જે શેડ્યુલ છે, રેગ્યુલર આપણે જે અધ્યયન કરીએ છીએ એમાં આગળ વધીએ ને. ભક્તિ રસામૃત સિંધુ કયો અધ્યાય પહોંચ્યા છે કોને ખબર છે? હરે કૃષ્ણ. ચલો બોલો, કયો અધ્યાય પહોંચ્યા છે? અધ્યાય 5. હરે કૃષ્ણ માતાજી. અધ્યાય 6 હરે પૂરા કૃષ્ણ. થયા છે, 7 થી બાકી. હરે બોલ. અધ્યાય 6 પૂરા થયા અને 7મો અધ્યાય આજે આપણે ભણવાના છીએ. હરે બોલ. રાધિકા માતાજી, તમે હેન્ડ રેઝ કર્યો છે, આન્સર આપવા માટે જ કર્યો હતો ને? હા માતાજી, એના માટે જ ઓકે ઓકે, સરસ. તો પેલા આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, પ્રભુપાદના ચરણોમાં વંદન કરીએ, પ્રેમપૂર્વક પ્રાર્થના કરીએ અને મંગલાચરણ થી આજના સેશનની શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदातिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादा सहगण रघुनाथान्वितं तं सजीवं सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमस्तुते सप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशकारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. श्री श्री राधा गोविंद भगवान की जय, गौर निताय की जय, गुरुदेव की जय, श्रील प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता भक्ति रसामृत सिंधु की जय, अनंत कोटि वैष्णव वृंद की जय. हरे कृष्णा सर्वे ने. हरे कृष्ण माताजी, दंडवत हरे प्रणाम. कृष्ण दंडवत प्रणाम. हरे कृष्ण. સરસ. ચલો હવે કોઈને co-host ની સેવા લેવી છે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો વિલિંગલી જેને co-host ની સેવા લેવી હોય. મેં ઓલરેડી 2-3 તો co-host બનાવી દીધા છે, છતાં પણ કોઈને co-host બનવું હોય તો જે ખાલી માઇક મ્યુટ અનમ્યુટ નું ધ્યાન રાખવાનું. લખી દે ને, મારું લખી દે. કોને બનવું છે? દીપક પટેલ પ્રભુ. ઓકે. કરી દીધા છે, બરાબર. ખાલી એટલું ધ્યાન રાખજો. ચલો બનવું છે. ચલો હવે આપણે આજે સ્ટાર્ટ કરીએ આપણું સેશન. આપણે 6થો અધ્યાય છે ને, એ 6થા અધ્યાયમાં ખાલી છે ને લિસ્ટ જોયું હતું કે શું કરવું અને શું ન કરવું, બરાબર. તો હવે આપણે એમાં છે ને ડિટેલ જોવાની છે. 6થા અધ્યાયમાં આપણે 64 જે આપણા નિયમો, પ્રથાઓ, રીતિઓ આપેલી છે કે આમ કરવું જોઈએ ને આમ ન કરવું જોઈએ, બરાબર. એનું આપણે લિસ્ટ એકવાર જોઈ લીધું, વાંચી લીધું હતું. તો હવે આજે 7મા અધ્યાયમાં આપણે છે ને એ જોવાનું છે કે
એ છે એ શું છે ડિટેલમાં જોવાનું છે, બરાબર. ખાલી લિસ્ટ આપણે ઉપર છેલ્લું જોઈ લીધું કે 3 ખૂબ જ અગત્યની વાતો છે. કઈ છે? તો પ્રામાણિક ગુરુ પ્રામાણિક ગુરુ પાસે દીક્ષા લેવી, એમની સેવા કરવી અને ગુરુનો આશ્રય લેવો. પછી 5 ખૂબ જ અગત્યની વાત હતી જે લાસ્ટમાં કીધી કે અર્ચા વિગ્રહની પૂજા કરવી, શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું, ભક્તોનો સંગ કરવો, સંકીર્તન કરવું અને મથુરામાં વાસ કરવો, બરાબર. એ બધું આપણને ખાલી લિસ્ટ આપી દીધું. હવે ડિટેલમાં આપણને આ 7મો, 8મો અને 9મો એ અધ્યાય છે ને એમાં આપેલું છે. તો આપણે ડિટેલમાં એક એક વિશે વાત કરીએ. તો એમાં સૌથી પહેલું શું છે? સાચા આધ્યાત્મિક ગુરુનો આશ્રય સ્વીકારવો. તો ક્યાં રેફરન્સ આપેલો છે? જો રૂપ ગોસ્વામી, હજી ફરીથી કહું કે જે કઈ કીધું છે ને એ બધાના રેફરન્સ આપેલા છે. એ ભાગવતમમાં છે, ભગવદ ગીતામાં છે, મહાભારતમાં છે, પદ્મ પુરાણમાં છે, સ્કંદ પુરાણમાં છે. એટલે વાતો હવામાં નથી કરી એમને, કે કઈ ખીચાની ઉપજાવી કાઢેલી વાત નથી. એટલે આપણે પણ જ્યારે પ્રચાર કરીએ ત્યારે આપણે વિથ રેફરન્સ પ્રચાર કરવો, તો આપણો પ્રચાર કેવો થાય? પ્રમાણિક થાય, બરાબર. તમારે બધાને અત્યારે લેવલ 3 ચાલે છે, પછી તમે આગળ લેવલ 4 માં જશો, લેવલ 5 માં ભક્તિ શાસ્ત્રી કરી, અને પછી આપણો ગોલ શું હોય કે ગુરુ મહારાજ આપણે કે છે પ્રચાર કરવો, બરાબર. તો આપણે બધાએ પ્રચાર કરવાનો છે. તો આપણો પ્રચાર કેવો હોવો જોઈએ? પ્રમાણિક પ્રચાર હોવો જોઈએ, કે આપણા આચાર્યોએ કીધું છે, આપણા શાસ્ત્રમાં જે છે એ જ વાત આપણે કરવાની છે. આપણે કોઈ પણ આપણી મનગઢત વાત, આપણી ઉપજાવેલી કાઢેલી મને આમ લાગે છે એવું આપણે ક્યારેય પ્રચારમાં આવશે નહીં. તો એ પ્રચાર છે એ પ્રમાણિક થાય, તો આપણો પ્રચાર છે એ આપણી જે ગુરુ શિષ્ય પરંપરા છે એના અંડરમાં થાય. અને એવો પ્રચાર જો હોય તો માણસોના હૃદય છે એ પરિવર્તન થાય, અને તો માણસો છે એ ભક્ત બને. તો જ્યાં પણ રૂપ ગોસ્વામીએ કીધું છે તો ત્યાં એને વિથ રેફરન્સ કીધું છે. તો આ સાચા આધ્યાત્મિક ગુરુનો આશ્રય સ્વીકારવો જોઈએ. એનો રેફરન્સ ક્યાં છે? તો એનો રેફરન્સ છે શ્રીમદ ભાગવતમ 11.3.27. આમાં 21 લખેલું છે પણ શ્લોક 27 નો છે, બરાબર. તો 11મો સ્કંદ, 3જો અધ્યાય અને 27 નંબરનો શ્લોક. શું કહે છે એમાં? કે મુનિ મહારાજ છે એ પ્રબુદ્ધ મુનિ મહારાજ એ નિમિ જે રાજા છે નિમિ એને કહે છે, શું કે છે કે હે રાજા, એટલા માટે જે વ્યક્તિ સાચું સુખ ભોગવવા ઈચ્છતો હોય તેને એક પ્રમાણિક ગુરુનો આશ્રય લેવો જોઈએ, તલાશ કરવી જોઈએ પ્રમાણિક ગુરુની, અને એની પાસેથી એને દીક્ષા લઈ એમના શરણે જવું જોઈએ. આગળ શું કે છે કે ગુરુની યોગ્યતા કેવી હોવી જોઈએ. કીધું કે પ્રમાણિક ગુરુના શરણે જવું જોઈએ, બરાબર. પણ પ્રમાણિક ગુરુ હોય કેવા, બરાબર, એ આપણને કઈ રીતના ખબર પડે? તો પ્રમાણિક ગુરુ કેવા હોય? તો શાસ્ત્રના સારનું જ્ઞાન હોય એમને. શાસ્ત્રનો સાર શું છે? વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો, ભગવાન કે છે ને 15.15. તો એ છે એ દરેક શાસ્ત્રના સારનું એને ખબર હોવી જોઈએ. પછી એ એકલા સમજી ગયા એટલું તો કે નહીં, એ બીજાને પણ સમજાવી શકવા જોઈએ, બરાબર. કેટલી વખત આપણે ચર્ચાઓ થાય તો પેલા તો આમ કેતા હોય પેલા, પણ હું એની સાથે લપ કાંઈ કરું જ નહીં, આપણે સમજી ગયા ને એટલે ઘણું, બરાબર. તો એવું નહીં, આપણે હતું ને ઉત્તમ અધિકારી કેવા હોય? તો પોતે કન્વિન્સ હોય અને બીજાને પણ કન્વિન્સ કરાવી શકે, બરાબર. તો એ બીજાને સમજાવી શકવા જોઈએ. પછી ભગવાનના ભક્ત હોવા જોઈએ. તો હવે તમારે બધાને ક્લિયર છે ભગવાન કોણ છે? હરે કૃષ્ણ બોલી જાઓ બધા એક સાથે. શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન કૃષ્ણ. હરિ બોલ. નહીતર ભગવાન કોણ છે એ જ ખબર નથી. હરિ બોલ. ખૂબ સરસ. હરિ બોલ. તો ભગવાનના ભક્ત હોવા જોઈએ, એટલે કૃષ્ણના ભક્ત હોવા જોઈએ. પછી ભૌતિક વસ્તુનો ત્યાગ, એને કોઈ પણ ભૌતિક વસ્તુઓ છે ઇન્દ્રિય તૃપ્તિ, એમાં એને આસક્તિ ન હોવી જોઈએ. અને એનું આચરણ કેવું હોવું જોઈએ? તો શાસ્ત્ર અનુસાર એનું આચરણ હોવું જોઈએ. શાસ્ત્રમાં જે કીધું છે ને એ પ્રમાણે એનું આચરણ હોવું જોઈએ, અને ભક્તિના નિયમોનું ચુસ્તપણે પાલન કરતા હોવા જોઈએ. આજે 64 કીધા છે, આમ કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ, ડૂઝ એન્ડ ડોન્ટ્સ, બરાબર, પ્રવૃત્તિ એન્ડ નિવૃત્તિ. તો એ પ્રવૃત્તિ અને નિવૃત્તિનું
એકદમ ચુસ્ત રીતે કડકાઈથી પાલન કરતા હોવા જોઈએ. એનું ચરિત્ર કેવું હોવું જોઈએ? તો બેદાગ હોવું જોઈએ. કોઈ પણ ક્યાંય પણ એના ઉપર દાગ ન હોવા જોઈએ. એકેય પ્રકારની એવી જે પ્રવૃત્તિઓ છે ઘૃણાસ્પદ ન કરવાના કર્મો છે એમાં એ ઇન્વોલ્વ હોવા જોઈએ નહીં. અને 6 શત્રુ ઉપર એમને વિજય મેળવેલો હોવો જોઈએ. તો કયા છે 6 શત્રુ? તો 6 ઇન્દ્રિયો, 5 આપણી ઇન્દ્રિય અને 1 મન. બરાબર, એ 6 શત્રુ છે એના ઉપર એને વિજય મેળવેલો હોવો જોઈએ. તો આવા પ્રમાણિક ગુરુ છે એને આપણે શોધવા જોઈએ અને એ પ્રમાણિક ગુરુને શરણે જઈ અને આપણે એની પાસેથી દીક્ષા લેવી જોઈએ. આગળ પણ ભગવાન કહે છે ને ભાગવત ગીતામાં, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. કે તમે તદ્વિધિ પ્રણિપાતેન, તમે વિધિપૂર્વક એને પ્રણિપાત કરો, નમસ્કાર કરો, પછી પરિપ્રશ્નેન સેવયા, એને પ્રશ્ન પૂછો, એની સેવા કરો. એટલે એ પ્રબુદ્ધ મહાત્મા છે એને જે જ્ઞાન, એને આત્મ સાક્ષાત્કાર થયેલો છે, એને જ્ઞાન પ્રાપ્ત કરેલું, એ તમને શીખવાડશે અને એનાથી તમારી ભક્તિમાં ઉન્નતિ થશે. વારંવાર ભગવદ ગીતામાં, ભાગવતમમાં ભગવાન કહે છે કે એક સાચા આધ્યાત્મિક ગુરુનો આશ્રય સ્વીકારવો જોઈએ. તો હમણાં આપણે ઘણા બધા ભક્તોની દીક્ષા થઈ, બરાબર, અને એમને ગુરુનો આશ્રય સ્વીકાર્યો. ગુરુ પરંપરા જે આપણી છે, જે ઓથેન્ટિક 4 યુનિવર્સિટી, એમાંથી એક યુનિવર્સિટીમાં એમને એડમિશન લીધું. તો એવા બધા ભક્તો માટે બિગ હરી બોલ. ચલો હવે આગળ વધીએ. તો શું છે? હરે કૃષ્ણ. આધ્યાત્મિક ગુરુ પાસેથી દીક્ષા સ્વીકારી અને સૂચનાઓનું પ્રાપ્ત કરવી. તો હવે આગળ શું કહે છે કે હે રાજા, શિષ્યએ ગુરુને માત્ર ગુરુ તરીકે સ્વીકારવાનું નથી, પણ શું કરવાનું? તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અને પરમાત્માના પ્રતિનિધિ તરીકે સ્વીકારવું પડશે. જો એક પહેલી વખત જયારે પ્રભુપાદે દીક્ષા આપી ને, તો પ્રભુપાદ આગલે દિવસે દીક્ષા કાલે થવાની હોય, તો આજે સાંજે એવી રીતના, તો એ જે લોકો દીક્ષા લેવા જઈ રહ્યા હતા એ બધાએ પૂછ્યું કે પ્રભુપાદ, હવે તો તમે અમારા ગુરુ થઈ જાશો, કે અમે દીક્ષા લેશું, તો અમને તો ખબર નથી કે તમારી સાથે કઈ રીતે અમારે ડીલ કરવાની. કે અમે તો પેલા ગમે એવું હોય તમારી પાસે આવીને પૂછી દેતા, પ્રભુપાદ આ કઈ રીતના હોય ને તે કઈ રીતના હોય, પણ કે હવે તો તમે ગુરુ થઈ જાશો, હવે અમે કઈ રીતના કરીએ? એટલે પ્રભુપાદ કે તમારે એ રીતે મને ટ્રીટ કરવાનો જેવી રીતે તમે ભગવાનને ટ્રીટ કરો. એટલે પેલા બધા તો આમ ચૂપ થઈ ગયા, એકદમ આમ સન્નાટા છા ગયા કે કેમ એવું હશે. એટલે પેલા જયારે લેક્ચર હોય ને ત્યારે પ્રભુપાદ એવું કે જે એમ કે હું ગોડ છું, તો આપણે એમ સમજવાનું કે એ ડોગ છે, GOD અને DOG એમ. એટલે કોઈ માણસ એમ કે હું ભગવાન છું, તો આપણે એમ સમજવાનું કે આ કૂતરો છે એમ, એનામાં જ્ઞાન નથી એટલે પોતાને ભગવાન કે છે. ને અત્યારે તો પ્રભુપાદ એમ કે છે કે હું ભગવાન છું, મને ભગવાનની જેમ તમારે ટ્રીટ કરવાનું. ઓલા બધા તો પ્રભુપાદ તો એટલું કઈને ઉપર જતા રહ્યા, પછી આ બધા ઉપર કે તમે તો એમ કેતા હતા જે ગોડ હોય એક ડોગ છે, તમે જ હવે એમ કહો છો. તો કે હા, કે ગુરુ હોય ને એ ભગવાન નથી, પણ ભગવાનના પ્રતિનિધિ છે, ભગવાનના પાર્ષદ, ભગવાનને જ ભગવાનનો એક અંશ કહેવાય ને, એ અહીંયા પૃથ્વી ઉપર આવ્યો છે આપણને સાચો રસ્તો બતાવવા માટે. એટલે આપણે હંમેશા ગુરુને છે એ ભગવાનના પ્રતિનિધિ તરીકે ટ્રીટ કરવા જોઈએ. આપણે કોઈ દિવસ ભગવાનમાં શંકા કરીએ ન કરીને, તેવી રીતના ગુરુમાં પણ કોઈ દિવસ શંકા કરવી જોઈએ નહીં. પછી તેને આદર અને સન્માન કરવું જોઈએ. એમાં ગુરુને ભગવાનની જેમ જ પૂજા કરવી જોઈએ અને તેને ભાગવતનો ગંભીરતાથી અભ્યાસ કરવો જોઈએ. આ રીતે જ પ્રગતિ કરી શકાય. એમની પાસેથી આપણે અત્યંત ગંભીરતાપૂર્વક ભાગવતમ સાંભળવું જોઈએ. શ્રવણમનું ખૂબ જ મહત્વ છે. જો જયારે હોય ત્યારે સાંભળો એમ કહેતા, તો શ્રવણમ છે એ ખૂબ જ અગત્યનું છે. આપણે એની પાસેથી ભાગવતમ સમજવું જોઈએ, શીખવું જોઈએ અને ભગવાનની સેવામાં આપણે આગળ વધવું જોઈએ. તો જ આપણે ભગવાનની સેવામાં પ્રગતિ કરી શકીએ. તો દીક્ષા લઈને શું કરવાનું, બરાબર, એ ખૂબ જ અગત્યનું અહીંયા રૂપ ગોસ્વામી પાદ આપણને સમજાવે છે કે દીક્ષા લઈને હાલો, દીક્ષા થઈ ગઈ, હવે મારે કઈ નહીં, હવે મારો જીવનનો ગોલ જ એ હતો કે મારે દીક્ષા લઈ લેવાની. હવે દીક્ષા તો મળી ગઈ એટલે હવે અહમ આવી જાય, ઈગો આવી જાય કે મને દીક્ષા મળી ગઈ, હું દીક્ષાર્થી છું, બીજા બધા હોય એને તો આમ તુચ્છ ગણે, બરાબર. તો
એવું નથી કરવાનું. દીક્ષા લઈને શું કરવાનું? તો ગુરુ જે પણ આપણને કે એનું અક્ષરશઃ પાલન કરવાનું. તો આપણા ગુરુ મહારાજનો ગોલ શું છે? માત્ર ને માત્ર પ્રચાર કરવાનો. તો આપણે ગમે એમ કરી અને ગુરુ મહારાજને હેલ્પફુલ થવાનું. આપણે ગુરુ મહારાજનો જે ગોલ છે, જે એમનું એમ છે, એને આપણે આગળ વધારવાનું. તો જે લોકોએ પણ દીક્ષા લીધી છે તો એમને વિચારવાનું કે આપણો ગોલ તો દીક્ષા લેવાનું હતું, હવે દીક્ષા મળી ગઈ, પૂરું, હવે આપણે કઈક થઈ ગયા. હવે એમને દીક્ષા એ નવો જન્મ છે, ન્યુ બર્થ તમારો બધાનો થયો છે. તમે નવી આપણી તરત છે ગુરુ શિષ્ય પરંપરા છે એમાં જોડાયા છો. તો હવે જે આપણા ગુરુ મહારાજનો ગોલ છે, જે એમનું એમ છે, એમાં એક નહીં તો બીજી રીતના તમને એમ થાય માતાજી તમે એમ તો પ્રચાર કરવો, તો અમારાથી તો આ ક્લાસ લેવા અઘરા છે. ક્લાસ નો લો, બુક વિતરણમાં જાઓ, બરાબર, નાના નાના એવા ઓલા છે ને આવડા કાર્ડ છપાવો, હરે કૃષ્ણ મહામંત્ર એ ઘરે ઘરે વેચો. તમે ગમે એ રીતના કરી શકો, બરાબર. તમારા રિલેટિવ ને કહો એક મહામંત્ર ની એક માળા કરો, તો એ પ્રચાર જ છે ને. તમને જે યોગ્ય લાગે, જે આવડે એ રીતના તમે પ્રચાર કરી શકો છો. પછી ત્રીજું શું છે? વિશ્વાસ સાથે આધ્યાત્મિક ગુરુની સેવા કરવી. તો શ્રીમદ ભાગવતમ 11.17.22 તો એમાં શું કે છે ભગવાન? કે મારા વાલા ઉદ્ધવ, ગુરુને માત્ર મારા પ્રતિનિધિ તરીકે સ્વીકારવા જ નહીં, પરંતુ મારા આત્મા તરીકે સ્વીકારવા જોઈએ. જો શું કે છે? માત્ર ભગવાનના પ્રતિનિધિ નહીં, પણ ભગવાન જ છે એવું સ્વીકારવું જોઈએ. અને ગુરુને ક્યારેય સામાન્ય માણસ ગણવા જોઈએ નહીં. આપણે કેટલી વખત શંકા થઈ જાય ગુરુ મહારાજ વિશે, તો એવું કોઈ દિવસ નહીં કરવાનું. કેમ કે ભગવાન કે છે કે ક્યારેય ગુરુને સામાન્ય માણસ નહીં ગણવાના. એ છે એ ટ્રાન્સેન્ડેન્ટલ, દિવ્ય છે. આપણને ખબર છે ને, બધા જેટલા પણ ગુરુ છે એ ક્યાંથી આવે છે? બલરામજીનો વંશ છે. અને ગુરુની ક્યારેય ઈર્ષા ન કરવી જોઈએ. ગુરુ હંમેશા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પ્રતિનિધિ તરીકે ગણવામાં આવે છે. અને ગુરુની સેવા કરવી, અને વ્યક્તિ સર્વ દેવી દેવતાઓની સેવા કરે છે. માત્ર ગુરુની સેવા કરે તો સર્વ દેવી દેવતાઓની સેવા આવી ગઈ. તો આપણે ગુરુની સેવા કઈ રીતના કરી શકશું? હરે કૃષ્ણ બોલો, ચલો. કઈ રીતે ગુરુની સેવા થાય? આપણે આઈડીસી માં શીખીએ છીએ ને. હરે કૃષ્ણ બોલશે? માતાજી. વપુ સેવા અને વાણી સેવા, બે પ્રકારની સેવા હરિ આવે. બોલ. ખુબ સરસ. એક વાણી સેવા અને એક વપુ સેવા. તો વપુ સેવા કેવી હોય? જો આ ફોટામાં શું બતાડે છે? રામચંદ્રજી ને લક્ષ્મણજી છે એ સેવા કરે છે, અને બલરામજી ને કૃષ્ણજી છે એ સેવા કરે છે, બરાબર. તો એમની ફિઝિકલ ડાયરેક્ટ સેવા એ વપુ સેવા. પણ આપણે એ પોસિબલ નથી, તો આપણે શું કરવાનું? વાણી સેવા કરવાની. આપણે બોલીને આપણી વાણીને ભગવાનની સેવામાં લગાડવાની, પ્રચારમાં લગાડવાનું, બરાબર. તો એ રીતે આપણે ગુરુ મહારાજની સેવા કરી શકીએ. જો આ પિક્ચર કેટલું સરસ છે. રામચંદ્રજી ને લક્ષ્મણજી છે એમના ગુરુ મહારાજના ચરણ દબાવે છે. કોણ છે એમના ગુરુ મહારાજ? રામચંદ્રજીના અને લક્ષ્મણજીના? વશિષ્ઠજી હતા માતાજી. વિશ્વામિત્ર. નક્કી કરી લો, વશિષ્ઠજી કે વિશ્વામિત્ર? બોલો. વિશ્વામિત્ર. વિશ્વામિત્ર. પણ વિશ્વામિત્રજીએ એમને અસ્ત્રશસ્ત્રનું જ્ઞાન આપ્યું હતું તાડકાવધ સમયે, એટલે એ પણ એમના ગુરુ હતા. બરાબર. પણ જે અત્યારે આમાં ફોટો છે એ કોનો છે? વિશ્વામિત્ર કે વશિષ્ઠ? નાના હતા ત્યારે કોના આશ્રમમાં રહેતા હતા? એમના આશ્રમમાં રહેતા હતા ને, નાના હતા ત્યારે, બાલ્ય અવસ્થામાં, બરાબર. અને નીચેનો ફોટો છે એ કોણ છે? કૃષ્ણજી અને બલરામજી. અને એમના ગુરુ કોણ હતા? સાંદીપની. હરિ બોલ. તો જો ભગવાન તો ગુરુને ખબર હતી, બરાબર, કે આ ભગવાન છે, તો એમની સેવા લે છે. કેમ લે છે? કે એક આદર્શ સ્થાપિત કરવાનો હોય કે જો તમારે પણ આવી રીતના ગુરુની સેવા કરવાની છે, બરાબર. તો આપણે બધાએ ગુરુની સેવા કરવી જોઈએ. ગુરુમાં અતૂટ શ્રદ્ધા હોવી જોઈએ, બરાબર. ગુરુની પ્રસન્નતા એ જ એક આપણું લક્ષ્ય હોવું જોઈએ. છે ને, ગુરુ મુખ પદ્મ વાક્ય ચિતે તે કરી આય, આરના કરી હા મને આશા. તો ગુરુ મુખ પદ્મ વાક્ય, ગુરુમાંથી જે વાક્ય નીકળે ને એ આપણે અક્ષરશઃ પાલન
કરવાનું. આમ ચિત્ત આપણે કહીને કે આમ હૃદય ઉપર આમ કંડારી દીધું, આપણે આમ છાપી દીધું ગુરુએ જે કીધું. તો એ રીતે આપણે સેવા કરવાની. મને ગુરુમાં કઈ રીતના શ્રદ્ધા હોવી જોઈએ? તો ભગવાનના પ્રતિનિધિ તરીકે નહીં, પણ ગુરુ મહારાજ છે એ જ પોતે ભગવાન છે, એ રીતે આપણે એમાં શ્રદ્ધા હોવી જોઈએ. પછી 2 ઉદાહરણથી સમજાવે છે કે ગરમ અગ્નિ હોય, લોઢું હોય, બરાબર, એને આપણે અગ્નિમાં ગરમ કરીએ તો એ છે એ લોઢાના ગુણ, અગ્નિના ગુણ છે એ લોખંડમાં આવી જાય ને. પછી આપણે જે અગ્નિથી જે કામ થાય એ તપ્ત લોખંડ હોય એનાથી કામ થાય, બરાબર. તો એવી રીતના ગુરુ છે એ ભગવાનના અંશ છે, એટલે જે ગુણ ભગવાનમાં છે ને એ ગુણ ગુરુમાં ઓટોમેટિક આવી જાય. પછી જે કામ ભગવાનથી થાય ને એ બધા જ કામ ગુરુથી થાય, બરાબર. તો અહીં સરસ મજાનું આપણને લોખંડ અને અગ્નિના ઉદાહરણથી રૂપ ગોસ્વામી સમજાવે છે કે જેવી રીતે આપણે ભગવાનની ભક્તિ કરીએ ને એવી રીતે આપણે ગુરુની ભક્તિ કરવી જોઈએ. પછી સંત વ્યક્તિઓના પગલાઓ અનુસરો. તો સ્કંદ પુરાણમાં એવી સલાહ આપવામાં આવી છે કે ભક્તે પગથી ચાલી અને આચાર્ય અને સંતનું અનુસરણ કરવું જોઈએ, કારણ કે તો જ તેને ઈચ્છિત પરિણામ પ્રગતિ મળશે અને નીચે પડીને વિલાપ નહીં થાય. જો જે સંત છે, જે આચાર્ય છે એનું આપણે પાલન કરવું જોઈએ. મહાન ભક્તો છે, ભગવાનના શુદ્ધ ભક્તો છે, ભગવાનના પાર્ષદો છે, એ બધાના ચરણ કમળ જે એ રસ્તો આપણને બતાવે છે એ રસ્તે આપણે ચાલવું જોઈએ. તો આપણે છે એ ભક્તિમાં પ્રગતિ થશે, તો આપણું પતન થશે નહીં. કીધું છે ને, શ્રુતિ સ્મૃતિ પુરાણ આદિ પંચરાત્ર વિધિ વિના એકાંતિકી હરેર ભક્તિ ઉત્પાત એવં કલ્પતે. કે શ્રુતિ સ્મૃતિ પુરાણ પંચરાત્ર કાંઈ ન હોય અને ખાલી એકાંતિકી હરે ભક્તિ, આપણે એમ કઈક આમ કરવું જોઈએ, ના ના અમારે તો આમ ચાલવું જોઈએ, પણ એમ કઈક વેદોમાં આવી રીતે કીધું છે તમારે સેવા કરવાનું, આવી રીતે ભગવાનની પૂજા કરવાની, ના ના અમે એવું કઈ ન કરીએ, અમારે તો ભાવ છે ને ભગવાન પ્રત્યે, શુદ્ધ સાચા હૃદયથી આપણે ભગવાનને પૂજીને એટલે બસ, બીજું કાંઈ કરવાની જરૂર નહીં. અહીંયા કે છે શું કરવાનું? આચાર્ય અને સંતોના પગલાનું અનુસરણ કરવાનું. એ શું કરતા હતા એ જોવાનું, અને એ કેમ કરતા હતા એમ કરી અને પછી એ આપણે એનું અનુસરણ કરવાનું. પછી બ્રહ્મ યા મલ નામના શાસ્ત્રમાં કહેવાયું છે કે જો કોઈ શાસ્ત્ર પ્રમાણે અધિકૃત વ્યક્તિનું અનુસરણ કર્યા વિના ભક્તિમાં આગળ વધવાની ઈચ્છા રાખે તો તેના કાર્યોથી તેની પ્રગતિ થાય નહીં, બલકે તેના કૃત્ય અન્ય લોકો માટે અવરોધ પેદા કરે. કે જે કીધું છે જે રીતે અનુસરણ કરવાનું એમ ન કરે તો શું થાય કે એની ભક્તિમાં ઉન્નતિ ન થાય, પણ બીજા બધા લોકો છે એના માટે એ અવરોધ ઉત્પન્ન કરે, એને નડતર રૂપ બને. તો આપણે એવા કોઈના જીવનમાં ઉત્પાત લાવવાનો નથી, બરાબર. આપણે શું કરવાનું? પૂર્વવર્તી આચાર્યો છે એના પગલાને અનુસરવાનું અને એ જે કરતા હતા એવું કરવાનું. જો એવું ન કરે તો એને શું કહેવાય? સહજ્યા કહેવાય. તો સહજ્યા હોય એ કેવા હોય? તો એ ભક્તિને સહજ લઈ લે કે સહજ છે ભક્તિ. આપણે આગળ જોયું ને, ભક્તિ કેવી છે? સુદુર્લભા, એકદમ દુર્લભ છે, સહજ નથી. પણ આ લોકો શું કરે? સહજ લઈ લે. પછી ઈચ્છિત ફળ કેમ પ્રાપ્ત ન થાય? વાંછા, આપણે કઈક ઈચ્છા હોય ને એ ફળ પ્રાપ્ત કરવા માટે એ કરે, અને આચાર્યના માર્ગ ઉપર ન ચાલે, પોતાનો અલગ જ રસ્તો બનાવે. તો આવા માણસો છે એ સહજ્યા કહેવાય. જે આચાર્યોએ બતાવેલું છે, જે ગુરુ પરંપરામાં કીધેલું છે એ પથ ઉપર નહીં ચાલે અને પોતાના નિયમો અલગ અલગ બનાવશે અને એ પ્રમાણે ભક્તિ કરશે. તો એવા માણસો છે એ સહજ્યા કહેવાય. તો એક સહજ્યા હોય અને બીજા બોધિષ્ટો. તો સહજ્યા છે એ કેવું હોય કે અમે જપ, આપણે કહીએ ને કે આપણે સંખ્યાપૂર્વક ગણીને જપ કરવાના હોય, તો સહજ્યા શું કે ના ના અમારે તો એવા કઈ ગણવાની જરૂર નહીં, અમારે મનમાં આખો દિવસ ચાલતું જ હોય, બરાબર. પણ મનમાં નથી, આપણે શું કીધું છે? સંખ્યાપૂર્વક જપ કરવાના છે, બરાબર. ગણીને નિયમિત રીતે સંખ્યાપૂર્વક જપ કરવાના છે. તો એ કે એવું કે અમે તો કરતા જ હોય, અમારે મનમાં ચાલતું જ હોય. અને બોધિષ્ટો શું હોય? અમે તો શાસ્ત્રમાં જ ન માને,
બરાબર. હવે બુદ્ધ ભગવાન આવ્યા, નો ડાઉટ ભગવાન કૃષ્ણના અવતાર છે. આપણે બુદ્ધ અવતાર સદાચારમાં ભણીએ ત્યારે ભણીએ ને કે એ લોકો છે એ વેદોનું ખોટું ઇન્ટરપ્રિટેશન કરતા હતા, કે એ સમયે પશુ બલિ, પશુ વધ બધું વધી ગયું હતું છે, કેવાય ને કે શું કહેવાય ગેરરીતિઓ. તો એને અટકાવવા માટે ભગવાન છે એ બૌદ્ધ તરીકે જન્મ લીધો અને કીધું કે ભગવાન બુદ્ધ એમ કે અહિંસા, તમારા પશુઓને મારવા ન જોઈએ. તો પેલા બધા શું કે વેદમાં જ લખ્યું છે પશુઓની બલિ દેવાનું. એટલે ભગવાન બુદ્ધે નવો રસ્તો અપનાવ્યો, શું કે હું વેદને જ નથી માનતો, ચલો હવે. તો એ રીતે તો તમે છે એ પશુવધ છે, જે અમુક કુરીતિઓ ત્યારે વ્યાપી ગઈ હતી, એ બધાનું ખંડન થાય એટલા માટે. પણ હવે એ લોકો છે એ અહિંસા પરમો ધર્મ કીધું, પણ હવે તો એ લોકો અહિંસા પરમો ધર્મમાં પણ નથી માનતા અને એક પણ શાસ્ત્રમાં માનતા નથી. તો એ બધા બુદ્ધિસ્ટો છે એ પણ સહજ્યા આપણે અત્યારે કહેવાય, કેમ કે એ ભગવાનમાં માનતા નથી. બરાબર. આપણે ભગવાન બુદ્ધ છે એ કૃષ્ણનો અવતાર છે, સાચી વાત છે, પણ એમને જે જ્ઞાન આપ્યું એ સમય પૂરતું હતું. પછી એને પકડી અને આપણે આખો લાઈફ, આખો કેવાય ને કે જે ચતુર્યુગ છે એ બધા સમય આપણે એને પકડીને નહીં ચાલી શકીએ. કેમ? એનો ઉદ્દેશ્ય પણ છે, બૌદ્ધ ભગવાનને આવવાનો ઉદ્દેશ્ય શું હતો? તો કે એ છે એ જે આ સમાજ ગેરપંથે દોરાઈ ગયો તો એને સાચા રસ્તે, અને જે વેદોનો આશ્રય લઈ અને કરતા હતા, તો એ બધાને એમાંથી ભટકાવવા માટે કરતા હતા. હરે કૃષ્ણ. રમેશ પટેલ પ્રભુ, બોલો. હા, એટલે ગીતામાં ભગવાને અર્જુનનો ઉપદેશ આપ્યો કે આત્મા મરતો નથી, શરીર મરે છે. એટલે લોકો કે આત્મા તો મરતો નહીં, તો કે વધ કરવામાં શું વાંધો કે. એટલે લોકો અવળા રસ્તે વળી ગયા. એટલે મુજબ ભગવાનને આવું કરીને વેદોનો ખંડન કરવું પડ્યું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. તો એટલા માટે ભગવાન કે હું વેદોને જ નથી માનતો. બરાબર. અને પછી ભગવાને અલગ પોતાની ફિલોસોફી આપી. ચલો એ બાને આ લોકો ડાયવર્ટ થઈ અને આ બધા પ્રાણીઓની બલિ છે કે કેટલી ઈ સમયે બીજી ગેરવ્યવસ્થા, ગેરરીતિ હતી એ બંધ કરશે. તો એટલા માટે છે એ બૌદ્ધિસ્ટો છે એ પણ સહજ્યા છે. તો હવે આપણને એમ થાય કે સહજ્યા અને શુદ્ધ ભક્તો બે જોઈ તો આપણને સેમ જ લાગે, વસ્ત્ર ઉપરથી તો ખબર નહીં પડે બહારથી તો કે આ સહજ્યા છે કે શુદ્ધ ભક્ત છે. તો કઈ રીતે આપણે એને અલગ કરશું? તો રૂપ ગોસ્વામી છે એ ઉપદેશામૃતમાં કહે છે કે જે કૃષ્ણનું નામ લે ને એ ભક્ત, ખાલી એક વખત કૃષ્ણ બોલે તો ભક્ત. તો એ બધા છે એનો મનથી આપણે આદર કરવાનો, બરાબર, બધાનો. રસ્તે મળે તો આપણે એને ઓળખી ન શકીએ તો આપણે મનથી પ્રણામ કરીએ, દંડવત પ્રણામ કરીએ, બધું. પણ આપણે સાંભળવાનું, શીખવાનું અને સંગ કરવાનો. એ કોનો? તો કે શુદ્ધ ભક્ત હોય એનો. તો કઈ રીતે ખબર પડે? તો શુદ્ધ ભક્ત છે એ પરંપરામાં જોડાયેલા હોય, જ્યારે સહજ્યાની કોઈ પરંપરા હોય નહીં. આપણે એને પૂછીએ તમારા ગુરુ મહારાજ કોણ? તો કે અમે તો નામ ન લઈ ગુરુ મહારાજનું, અમને નામ લેવાની ના પાડી છે. બરાબર, ઠીક છે, ચલો ગુરુ મહારાજ નું નામ નથી લેતા, બરાબર. પછી બીજું, એના આપણે કેવું હોય, એક જ પ્રમાણિક ગુરુ હોય અને એ લોકોને તો અલગ અલગ કેટલાય ગુરુ હોય. અત્યારે કેટલાય એવા આપણે કહેવાય ને કે એવા પંથ છે કે આપણે વૃંદાવનમાં એવા કેટલાય બાબાઓ છે. અત્યારે ફૂલ્યા ફાલ્યા છે કે જોઈ તો અહીંયા રોજ આશ્રમની બહાર 3000, 4000, 5000 એટલી સંખ્યામાં માણસો. હવે 10 વર્ષ પછી આપણે, તમે ને હું ફરીથી જોઈને તે બાબા ક્યાં ગુમ થઈ ગયા હોય ખબર જ ન હોય. બરાબર. તો એ બધા છે એ સહજ્યા, એ છે એ ભક્તિને સહજ ગણીએ. તો ભક્તિ સહજ નથી, એટલે આપણે શું કરવાનું? સંત પુરુષ છે એના પગલાનું અનુસરણ કરવાનું, તો જ આપણે છે એ ભક્તિમાં ટકી શકીએ, નહીતર આપણું પતન થઈ જાય. ક્યારે પતન થાય ખબર જ ન પડે. પછી ધાર્મિક સિદ્ધાંતો વિશે પૂછપરછ. તો એને શું કહેવાય? સત ધર્મ પૂછા. આપણો ધર્મ શું છે? સનાતન સદા ધર્મ શું છે? એના વિશે આપણે પૂછવું જોઈએ, એને પૂછપરછ કરવી જોઈએ, આપણામાં જિજ્ઞાસા હોવી જોઈએ. તો આપણે છે એ આટલા ગંભીર નથી કે આપણને એમ થાય કે ભગવાન શું કે છે કે હું મારા ભક્તના બધા જ કાર્યો છે એ અવિલંબે પૂરા કરું છું. અવિલંબે એટલે ફટાફટ,
બરાબર ને, એક પણ ઘડીનો વિલંબ નહીં. તો આપણને તો એમ થાય આપણે તો કેટલાય વર્ષોથી ભક્તિમાં છીએ, આપણા એકેય કાર્યો કેમ પૂરા નથી થતા? પણ આપણે એટલા ગંભીર નથી, આપણામાં એટલી ગંભીરતા નથી. જો આપણે એટલી ગંભીરતા હોય તો પૂરા થાય, પણ ગંભીરતા આપણામાં છે નહીં. તો એક છે એ ગંભીર થવું, એ એક પ્રગતિનું લક્ષણ છે, એક પ્રોસેસ છે કે આપણે ભક્તિમાં ગંભીર થવું જ પડશે. અને તો જ આપણે છે એ ઇન્દ્રિય તૃપ્તિ છે એનો ત્યાગ કરી શકશું, અને ભૌતિક આનંદ છે એ છોડી શકશું, અને ભક્તિના સિદ્ધાંત સ્વીકારી અને ધીમે ધીમે આપણે આગળ વધી શકશું. જો આપણે નાના બાળકનું પાલન પોષણ કરવું હોય તો કેટલા ગંભીર હોય. એક દિવસ નાના બાળકને કાંઈક થાય તો એની મધર જોબ કરતા હોય તો એ જોબમાં રજા મૂકી દે, એના ફાધર નો કઈ બિઝનેસ જોબ હોય તો એ ઘરે આવી જાય, એકદમ દોડા દોડ હોસ્પિટલ લઈ જાય, જે પણ ટ્રીટમેન્ટ થાય એ કરાવે ને. તો આમ કેટલા ગંભીર હોય. તો એવી ગંભીરતા આપણે છે ભક્તિ માટે નથી. તો એવું ગંભીર આપણે થવું પડશે, ત્યારે આપણે છે એ ભક્તિ મેળવી શકશું. આપણે કેવું હોય, મંદિરમાં જવું હોય ને તો આપણી પાસે ટાઈમ ન હોય, આપણે ટાઈમે ન જઈએ. આપણે એમ હોય મંગળા આરતીમાં જવું છે, પણ ઓલવેઝ ભગવાનના કપાટ ખુલી જાય ને પછી જ આપણે પહોંચી. આજ 5 મિનિટ મોડું થઈ ગયું, આજ 3 મિનિટ મોડું થઈ ગયું, આજ 10 મિનિટ મોડું થઈ ગયું. અને ઓફિસ જવું હોય તો 5 મિનિટ વહેલા પહોંચી. કેમ? તો કે ત્યાં બાયોમેટ્રિક્સ કરવાનું છે ને, બોસ ત્યાં જોવે છે, એટેન્ડન્સ લે છે કે કોણ વહેલું આવ્યું છે. અહીંયા 9 નો ટાઈમ હોય ને તો 9 ને 5 આપણો થંભ લાગી ગયો. કેમ એવું થાય? તો કે એના પ્રત્યે આપણે ગંભીર છીએ, જ્યારે મંદિર જવા માટે ગંભીર નથી. તો જ્યારે પણ મંગળા આરતીમાં જાવ ને તો જ્યારે કપાટ ખુલે ને એનાથી પેલા આપણે જવાનું, કે ભગવાન છે, જગતના નાથ છે ને, એ ઉઠે ને એના પેલા આપણે એના દાસ છીએ. તો આપણે ઉઠી રેડી થઈ અને ત્યાં પહોંચી જવું જોઈએ, કે ભગવાનના જ્યારે દર્શન ખુલે ને તો ભગવાન બધા સામે દ્રષ્ટિ કરે, કોણ કોણ આવ્યું છે. ત્યારે એક વખત ભગવાન દ્રષ્ટિ કરે, પછી તો પેલા પૂજારી એની સેવા અર્ચના કરે ને એમાં ભગવાન પડી જાય. પછી ભગવાનને ટાઈમ નથી આપણા માટે. આપણે કઈ ને મોડા જઈએ તો આપણી સીએલ તરત પૂરી જાય, લીવ આપણી થઈ જાય ને. 10 મિનિટ મોડું થાય એટલે આપણે જવાનું જ નહીં, પછી ખબર પડી જાય કે આપણી લીવ લખાઈ ગઈ જ હશે. પછી આપણે હાફ ડે લીવ કરીને પછી હાફ ડે પછી જઈએ. બરાબર. તો ભગવાનનું એવું જોઈએ કે એક વખત ભગવાન ઉઠે ને સવારમાં ત્યારે જોઈ લે કોણ મંગળા આરતીમાં આવ્યું છે, આટલા આવ્યા છે, એની એટેન્ડન્સ લાગી ગઈ. નથી આવ્યા, મોડા આવ્યા છો, ચલો લીવ, હાફ ડે પછી આવજો હવે આવવું હોય તો, નહીતર કાલે. તો એટલી આપણામાં ગંભીરતા હોવી જોઈએ કે ભગવાનના કપાટ ખુલે એ પેલા આપણે ઉઠી જઈએ અને ભગવાનની સામે હાજર થઈ જઈએ. પછી ભૌતિક આનંદ છોડવા માટે તૈયાર. પદ્મ પુરાણમાં કહ્યું છે કે વિષ્ણુ લોક એવા લોકોની રાહ જોઈ રહ્યા છે કે જેમણે તમામ ભૌતિક અને ઇન્દ્રિય તૃપ્તિનો ત્યાગ કર્યો છે અને ભક્તિના નિયમોનો સ્વીકાર કર્યો છે. કે જે ભૌતિક છે અને ઇન્દ્રિય તૃપ્તિ છે, જે મટીરિયલિસ્ટિક વર્લ્ડ છે આખું, અને ઇન્દ્રિય તૃપ્તિ છે એનો ત્યાગ કરી દીધો છે, એને એમાં જરાય આસક્તિ નથી, અને ભક્તિના નિયમોનો સ્વીકાર કર્યો છે. તો એમાં એવા લોકોની વૈકુંઠ લોકમાં પણ રાહ જોવાઈ રહી છે કે ક્યારે આ માણસ છે અહીંયા વૈકુંઠ લોકમાં આવશે. કાગ દોડે ત્યાં બધા રાહ જોતા હોય છે. પછી પવિત્ર સ્થળે નિવાસ કરવું રહે છે. તો સ્કંદ પુરાણમાં કહ્યું છે કે જે કોઈ માણસ 6 મહિના કે 1 મહિનો કે 1 પખવાડિયું પણ દ્વારકામાં રહે તો વૈકુંઠ લોક સારૂપ્ય મુક્તિ સાથે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યું છે. તો ઓછામાં ઓછું આખા વર્ષમાં આપણે 6 મહિના પોસિબલ ન હોય તો 1 મહિનો પોસિબલ ન હોય તો 15 દિવસ, અને 15 દિવસ પોસિબલ ન હોય તો 1 અઠવાડિયું, એટલું આપણે દ્વારકામાં રહેવું જોઈએ. બરાબર. તો અહીંયા દ્વારકા ખાલી કેવું છે પ્રતિનિધિ તરીકે, પણ દ્વારકા, મથુરા, જગન્નાથપુરી, જે કઈ પણ ધામ છે, જે કઈ પવિત્ર સ્થળો છે, એ બધા સ્થળે આપણે રહેવું જોઈએ. તો શું થાય? તો સારૂપ્ય મુક્તિ સાથે તેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. સારૂપ્ય મુક્તિ એટલે શું? હરે કૃષ્ણ કોણ કહેશે? મને હેન્ડ રેઝ કરો. ચલો, જેને ખબર હોય ને બોલતા નહીં. સારૂપ્ય મુક્તિ એટલે શું? હેન્ડ રેઝ કરો. ઓનલી 1 પર્સન. કેમ ચાલશે એવું? સારૂપ્ય મુક્તિ તો સાવ ઈઝી છે. શું છે વર્ડ? શું છે? સારૂપ્ય. ચલો, હવે તો હિન્ટ પણ આપી દીધી, હવે બધાને આવડવું જોઈએ. હોય નહીં, માત્ર 2 જ વ્યક્તિઓ, 3. ઓકે, ગુડ. ચલો, હજી હેન્ડ રેઝ કરો. સારૂપ્ય એટલે શું છે?
ચલો મૂલી માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. સારૂપ્ય મુક્તિ એટલે ભગવાનના લોકમાં ભગવાન જેવા સ્વરૂપ સાથે રહેવા મળે. હરે બોલ. ખૂબ સરસ. સારૂપ્ય એટલે સા એટલે સમાન અને રૂપ્ય એટલે રૂપ, ભગવાન જેવું રૂપ. બરાબર. આપણે જો વૈકુંઠ લોકમાં કેવું છે, બધા જ નું રૂપ કેવું છે, ભગવાન જેવું. બરાબર. તો ભગવાન જેવું રૂપ આપણે લઈએ અને આપણે વૈકુંઠ લોકમાં જઈએ તો એવું આપણને મળે. પછી બ્રહ્મ પુરાણ કહે છે કે જગન્નાથના 80 ચોરસ માઇલના વિસ્તારનું અધ્યાત્મ મહત્વ વર્ણનથી પરે છે. સ્વર્ગમાં રહેતા દેવતાઓ જગન્નાથપુરીના રહેવાસીઓને વૈકુંઠના ચતુર્ભુજના રહેવાસીઓ જેટલા જ સારા માને છે. કે જે લોકો જગન્નાથપુરીમાં રહે છે તો એ લોકો જે વૈકુંઠમાં રહે છે એટલા જ વૈકુંઠમાં કેવું હોય, આપણે જવું હોય તો આપણા મન કેટલા પવિત્ર હોવા જોઈએ, શુદ્ધ હોવા જોઈએ, ત્યારે આપણને સ્થાન મળે ને. તો એ જ ઇક્વલ ટુ અહીંયા પૃથ્વી ઉપર શું છે, જગન્નાથપુરી. કે ત્યાંના લોકો પણ વૈકુંઠના લોકો જેટલા જ સારા છે. તો અહીંયા છે એ ધામનું મહત્વ આપણને બતાવેલું છે કે એક દિવસ જરૂર આપણે ધામમાં જવું જોઈએ, ધામમાં વાસ કરવો જોઈએ. તો હવે આપણને એમ થાય કે મારાથી તો આવું પોસિબલ નથી, મારી તો આટલી ટફ જોબ છે, મને તો એક વીકની પણ રજા નથી મળતી કન્ટિન્યુ એટલી. તો આપણું ઘર છે ને ત્યાં એવું વાતાવરણ ક્રિએટ કરો કે ઘર જ વૃંદાવન થઈ જાય, ઘર જ મથુરા થઈ જાય, ઘર જ જગન્નાથપુરી થઈ જાય. તો રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી હતા ને એ નવાબના રાજમાં રહેતા હતા, નવાબમાં. બરાબર. નવાબ બહાદુર શાહ. તો ત્યાં આવી રીતના એ છે ખુલ્લેઆમ ભક્તિ નતા કરી શકતા. એ તમને ખબર છે કે એ બંને એ નવાબની નીચે અંડરમાં કામ કરતા હતા. એના એક પ્રધાનમંત્રી હતા, એક નાણામંત્રી હતા. તો એ શું કરતા હતા, એમના ઘરમાં એક આવું મોટું સરસ એવું શું કહેવાય, આખું એક સરોવર બનાવેલું, રાધા કુંડ, ત્યાં બધું આમ જે વૃંદાવનમાં જે હોય ને જંગલો, વન, એવું આખું એવું અહીં ક્રિએટ કરેલું ઘરમાં જ, કે એને એમ લાગે કે આ જ મારું વૃંદાવન છે એમ. અને ત્યાં બેસીને બંને ભાઈઓ ભાગવતમ ભગવદ્ ગીતાનું વાંચન કરે, જપ કરે, ભગવાનની લીલાઓનું શ્રવણ કરે. તો એવી રીતના આપણે પણ આપણું ઘર છે એનું વાતાવરણ એવું વૃંદાવન જેવું, ધામ જેવું બનાવવું જોઈએ. પછી જે જરૂરી છે તે સ્વીકારવું. નારદીય પુરાણમાં આદેશ આપવામાં આવ્યો છે કે જે વ્યક્તિ ભક્તિનો અમલ કરવા માટે ગંભીર છે તેણે જરૂર કરતા વધુ એકઠું કરવું જોઈએ નહીં. આધ્યાત્મિક પ્રગતિ માટે શું કરવાનું, કે જેટલી વસ્તુની જરૂર છે એટલી જ વસ્તુ આપણે રાખવાની. જો આમાં એક પિક્ચરમાં બતાવ્યું છે, એક માતાજી છે એનો કેવડો મોટો વોર્ડરોબ છે. નહીં, એટલો બધો વોર્ડરોબ ન હોવો જોઈએ, વોર્ડરોબ બને એટલો નાનો કરવાનો. અને આમાં જો ધન, કેટલા બધા પૈસા ભેગા કર્યા છે, એની એને બિલકુલ જરૂર નથી. તો શું કરવાનું, જેટલી જરૂર છે એટલું રાખવાનું, બાકી બધું ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં અર્પણ કરવા. પછી નીચે શું લખ્યું છે, તું કરતા વહી હે જો તું ચાહતા હે, પર હોતા વહી જો મેં ચાહતા હું. તો તું કર વહ જો મેં ચાહતા હું, ફિર હોગા વહી જો તું ચાહતા હે. તો ભગવાન શું ઈચ્છે છે, આપણે ભગવાનની ભક્તિ કરી. ભગવાન કે છે ને સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. બધું જ છોડી દે ને મારા શરણે આવી જાય. કે ભગવાન કે છે જો એકવાર હું કહું ને ઈ તું કર, પછી તું વિચાર કે જે તું ઈચ્છે છે ને એ થશે. બરાબર. પણ એ સમયે આપણે ભગવાન એટલી આપણામાં પેલી આવી જાય ને આપણે બધું છોડીને ભગવાનના શરણે જતા રહે, પછી ઈચ્છા જ કઈ બાકી ન રહેશે, મારે આ જોઈ છે, તે જોઈ છે. તો અહીંયા શું છે કે જે જરૂરી છે તે સ્વીકારવાનું. તો આગળ એમાં પ્રભુપાદ સમજાવે છે કે 16 માળા આપણે કરવી જોઈએ, રોજ આપણે નિત્ય 16 માળા કરવી જોઈએ. જો ન થાય તો એ લોકો માટે કેવું હોય કે એ એનાથી ઓછી પણ કરી શકે, પણ એ કોણ, શરૂઆત જેની છે એ. આપણે કોઈક માણસ શરૂઆતમાં પહેલે જ દિવસ લેવલ 1 માં જોડાણ, આપણે એને એમ નહીં કે તું તો નીચ છો ને, તું તો અધમ છો ને, તને તો ખબર જ નથી પડતી ને, તું તો 16 માળા નથી કરતો ને. બરાબર. નહીં, આપણે શું કહેશું, ચલો કાંઈ વાંધો નહીં, તમને હવે ખબર પડી, જાગ્યા ત્યારથી સવાર 1 માળા કરું. બરાબર. શરૂઆત આપણે ક્યાંથી કરાવીએ, 1 માળાથી. પછી 4 માળા કહીએ, પછી 8 કહીએ, પછી ધીમે ધીમે 11, પછી 16 પહોંચે. તો આપણે એને 16 નથી થતી, કાંઈ નહીં, ચલો તમે
ઓછી માળા કરો. પણ એ શરૂઆતના ભક્તો છે એના માટે. જે લોકો સ્ટેબલ છે, જે લોકો ઘણા સમયથી જોડાયેલા છે, એને કેટલી કરવાની? 16 રેગ્યુલર 16 કરવાની. તો કે માતાજીએ તો એમ કીધું 16 નહીં કરો તો ચાલશે, ઓછી કરશો તો 16 કરતા હતા એ રિવર્સ ગાડી ચલાવી કે હું તો હવે 5 કરું છું. તમે જ કીધું તું ઓછી કરશો તો ચાલશે નહીં. જે લોકો 16 કરે છે એને 16 કરવાની છે, પણ જે લોકોથી નથી થતી, જે લોકોની હજી શરૂઆત છે, તો એ લોકો 1 રાઉન્ડ, 4 રાઉન્ડ, 8, 11, 16 એવી રીતના કરી શકે. હવે ક્યારેક ભક્ત હોય ને એ એકદમ એવા કડક નિયમ લઈ લે કે હું તો 64 માળા કરીશ. ચાતુર્માસ અત્યારે ચાલે છે ને, તો કેટલાય લોકો એવા નિયમ લઈ લે, હું ચાતુર્માસમાં 64 માળા કરીશ. હવે એકેય રીતના ભેગું ન થાય. હવે એક દિવસ હોય તો ગમે એમ કરીને ભાગીને દોડીને કરી નાખીશું 64. હવે રોજ 64 માળા, એટલે પછી કેવું હોય, નંબર ઉપર આપણું ફોકસ રહે. બરાબર, જે ક્વોલિટી હોવી જોઈએ ને એ ક્વોલિટી મેન્ટેન થાય નહીં. તો એવું ન હોવું જોઈએ. હંમેશા આપણે ભલે 16 માળા પ્રભુપાદે કીધી છે 16 કરો, પણ એકદમ ક્વોલિટી વાળી, એક જગ્યાએ બેસીને એકદમ ફોકસ થી એકદમ મસ્ત, આમ કેવાય ને, આમ જો આપણે કોક દિવસ માળા કરીએ ને એમ થાય તો મજા આવી ગઈ, આજ મસ્ત માળા થાય. કોક દિવસ કરીને એમ થાય આજ મજા ન આવી, આજ 16 થઈ ગઈ તો હજી એમ થાય હજી બીજી 16 સારી કરું ને ત્યારે મજા આવશે. થાય છે ને એવું તમને બધાને કે નથી થતું? કેટલા લોકોને એવું થાય છે? હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરો. ચલો, હરે બોલ, ખૂબ સરસ. બધાને આઈ થિંક એવું થતું હશે, બરાબર ને? કોક દિવસ એમ થાય કે વાહ આજ તો મજા આવી ગઈ, મસ્ત જપ થઈ ગયા, આમ ખુશ થઈ જાય, આપણે થઈ જાય ને? ખૂબ સરસ. ચલો, હરી બોલ. તો એ રીતના આપણે એકદમ સરસ રીતે ક્વોલિટી વાળી જપ કરવા જોઈએ. હવે કોઈ કારણે આજે 16 માળા ન થઈ તો શું કરવાનું? આજે 16 ન થઈ, હમણાં આપણે ટેમ્પલમાં ગયા હતા ઇનોગ્રેશન પ્રોગ્રામમાં, એટલી સેવા હોય, જપ કરવાનો ટાઈમ જ ન મળે. તો આજે 3, 4 માળા, 5 માળા રહી ગઈ છે, તો એ તમે કાલ કરી શકો. બરાબર, પણ એ કેવું, વર્ષમાં 1 કે 2 જ વખત. અને એ તમારો આખો દિવસ ભગવાનની સેવામાં ગયો છે. ભગવાનની સેવાના કારણે તમે જપ નથી કરી શક્યા. તો આજે 16 રાઉન્ડ ન થયા તો જેટલા બાકી છે એટલા કાલ તમે કરી શકો. પણ એ તમને ડિસ્કાઉન્ટ માત્ર 1 જ દિવસનું મળે. બરાબર, હવે આજની 5 બાકી છે ને, જે કાલે કેરી ફોરવર્ડ થઈ, બરાબર, એટલે કાલની 16 ને આજની 5, 21 થઈ ગઈ. હવે એમાંથી 21 ન કરીને વળી પાછી 16 કરી, પાછી 5 કેરી ફોરવર્ડ પરમ દિવસ, એવું નહીં. કાલનો દિવસ 1 જ આપણી પાસે છે, એમાં આપણે જેટલી પણ માળા બાકી રહી ગઈ છે એ બધી કમ્પ્લીટ કરી દેવાની. જો અમુક ભક્તો કેવા હોય, એક નાની ડાયરી રાખે, આજે 2 માળા બાકી, પછી કાલે 3 માળા બાકી, પછી તારીખ લખે, તારીખ આટલી 2, તારીખ આટલી 5, તારીખ આટલી 6, પછી આખો હિસાબ કરે ને કે હાલો 20, 25 થઈ ગઈ ને, 26 થઈ ગઈ, 100 થઈ ગઈ, 100 સુધી. કે હવે એક દિવસ રજા લઈ લઈશ સન્ડે, અને આખો દિવસ બેસી જાય, આખો દિવસમાં 100 માળા કમ્પ્લીટ કરી નાખીશ. પણ એ સન્ડે કઈક એવું કામ આવી ગયું, ન થયું, પછી વળી પાછી લખવાના ચાલુ, વળી પાછી લખવાના ચાલુ, એમ કરતા કરતા 500, 600, 700, પછી એ મૂકો માથાકૂટ. આટલી બધી માળા કોઈ દિવસ થાય નહીં. તો એવી ડાયરી, એવું લખવાની ટેવ આપણે કોઈએ નહીં પાડવાની. આજની જે કઈ માળા નથી થઈ એ કાલે કરી નાખવી ને કરી જ નાખવી. પછી પરમ દિવસ એવો કઈ ઓપ્શન નથી. બને ત્યાં સુધી આજે જ કરી નાખવાય. કલાક મોડા સુઈએ રાત્રે, બરાબર. આપણે ગયા હતા ઇનોગ્રેશનમાં તો કેવું હતું, 2 કલાક સુતા હતા, 1.5 કલાક સુતા હતા, તોય ભાગમ ભાગ ઉઠીને તૈયાર થઈને ફ્રેશ થઈને આવી જતા હતા ને, બિલકુલ થાકતા નહોતા. તો એ સેવા હતી ને આ સેવા છે. કોક દિવસ આપણે એવું થાય, હમણાં જન્માષ્ટમીનો ઉત્સવ આવશે, નહીં ટાઈમ મળે ભક્તોને કે ભગવાનની સેવામાં ભાગમ દોડ કરશે, ગમે એમ કરીને આજે કરી જ નાખવાની. બરાબર, આવું લખવાની જે ટેવ હોય છે એવી આપણે રખવાની નહીં. અને પ્રભુપાદ શું કે છે ખબર છે? કે જે માણસ 16 માળા નથી કરતો ને એ રાસ્કલ છે. બરાબર, તો આપણે બધા રાસ્કલ બનવું છે? નથી બનવું ને? તો 16 માળા કરવી જ જોઈએ, કરવી જ જોઈએ અને કરવી જ જોઈએ. હવે આગળ શું છે? એકાદશીનો ઉપવાસ કરવો. તો ઉપવાસ, ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. તો એકાદશી છે એ કેવી છે? માધવ તિથિ. આપણે ટ્રેનમાં રિટર્ન આવતા હતા ત્યારે આપણે ભજન લીધું હતું ને, એકાદશી જય એકાદશી, માધવ તિથિ જય એકાદશી. કયું ભજન હતું? હરે કૃષ્ણ કોને આવડે છે? કોણ હતા ટ્રેનમાં? ચલો યાદ કરો. કોઈ નહીં. તમારે બધાને બદામ ખાવાની જરૂર છે હો.
હજી 2 દિવસ જૂનું કેમ નથી આવડતું? શુદ્ધ ભક્ત, કોણે હેન્ડ રેઝ કર્યો છે? ઓકે, હેન્ડ રેઝ નથી ને. કૃષ્ણ કીર્તિ પ્રભુ. માતાજી, હરે કૃષ્ણ, હા. બોલો માતાજી. ધન્ય એકાદશી એકાદશી કરીએ તો મહાસુખ પામીએ. મારે એકાદશી નું વ્રત કરવું છે, મારે વૈકુંઠમાં જઈ વસવું છે, મારે મહાપ્રભુજીને મળવું છે. ધન્ય એકાદશી નું વ્રત મારે કરવું છે. હરે કૃષ્ણ માતાજી. હરે બોલ, હરે કૃષ્ણ. ખૂબ સરસ. પણ આપણે આ નતું, આપણે ટ્રેનમાં ભજન ગાયું. ભજન ટ્રેનમાં કયું ગાયું તું? શુદ્ધ ભક્ત ચરણ રેણુ ભજન અનુકૂલ, ભક્ત સેવા પરમ સિદ્ધિ પ્રેમે લતી કરમૂલ. પછી એમ આવતું હતું ને, એકાદશી માધવ તિથિ, એકાદશી જય માધવ તિથિ. તો એકાદશી કેવી છે? ભક્તિ જનની, ભક્તિની જનની છે. અને માધવ તિથિ છે, માધવની પ્રિય છે. તો એ એકાદશી નું વ્રત હંમેશા આપણે કરવું જ જોઈએ. અને તો શું થાય? તે સંચિત પાપોમાંથી મુક્તિ મળે અને પુણ્ય મળે. આપણો જે કઈ પાપ છે એ બધામાંથી મુક્તિ મળે અને પુણ્ય મળે. પણ આપણે તો પાપ અને પુણ્યની ચિંતા આપણે નથી કરતા. આપણે તો ભક્તિ આપણે જોઈ છે, કૃષ્ણને ગમે છે, કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે એકાદશી નો વ્રત કરવું છે. તો એક વખત એવું હતું કે એક ભક્ત હતા, એક શિષ્ય હતા, એને પ્રભુપાદે પ્રચાર કરવા માટે જવાનું કીધું. તો એને જવું નહોતું, એટલે આડાઅવળા બહાના બનાવતા હતા. એટલે પ્રભુપાદે કીધું કે નહીં જા. કે પ્રભુપાદ કે ત્યાં તો વેજીટેરિયન ખાવાનું નથી મળતું. તો કઈ નહીં, નોનવેજ ખાજે, જા, પણ તું પ્રચાર કર. એટલે પ્રભુપાદને ખબર હતું, એવું નથી પ્રભુપાદ નોનવેજ ને પ્રમોટ કરે છે, પણ પ્રભુપાદને ખબર હતી કે આને જવું નથી ને, એટલે આ બહાના કાઢે છે. એટલે કે તું નોનવેજ ખાજે, પણ જા, તું પ્રચાર કર. બરાબર. બીજું એક એવું હતું કે એક વખત એક મંદિરનું ઇનોગ્રેશન હતું. તો પ્રભુપાદ ત્યાં આવવાના હતા. તો પ્રભુપાદ ગયા. તો પેલા બધા તો સાવ આમ બીમાર હોય એમ, સાવ શક્તિ વગરના એમને એમ પડેલા, કોઈએ સેવ નહીં કરાવેલી ને હેર આમ નહીં ક્લીન કરેલા ને એકદમ એવા. તો પ્રભુપાદ કે આ બધું શું છે, કે કેમ તમે આટલા બધા? તો કે પ્રભુપાદ, આ તો નિર્જળા એકાદશી છે ને, અમારાથી તો કાંઈ હવે શક્તિ જતી રહી છે, હવે કઈ કામ કરી એટલી શક્તિ જ નથી. પ્રભુપાદ એના આશીષ નથી કે આ બધા માટે કે એકાદશી નું ફાસ્ટ ની ફીસ્ટ બનાવો, કે જમવાનું બધા એને જમાડો, કે એકાદશી નું જે હોય એ ફાસ્ટમાં ખાવા માટેનું, અને કે આ બધાને છે તમે વ્યવસ્થિત જમાડો. પછી કે તમારે સરસ તમે રેડી થાવ અને આપણે મંદિરનું ઇનોગ્રેશન કરવાનું છે. તો એકાદશી દ્રઢ રીતે પાડવી જોઈએ, પણ ભગવાનની સેવામાં અડચણ આવે એવી રીતના નહીં. તો કઈ રીતના એકાદશી પાડવાની હોય? સૌથી પહેલા તો નિર્જળા, કે પાણી પણ નહીં પીવાનું, નિર્જળા. પછી એ નિર્જળા નો થાય તો સજળા, એમાં આપણે લિક્વિડ પાણી અથવા તો દૂધ કે એવું કઈક આપણે લઈ શકીએ. ચલો એવું નથી થતું તો સફલા, તો ફળ ખાઈને, ફ્રૂટ ખાઈને, બરાબર એવી રીતના. હવે એવું નથી થતું, મને તો ખાધા વગર ચાલે જ નહીં, ફ્રૂટ થી ખાવ તો આખો દિવસ માથું દુખવા માંડે ને, વોમિટ થાય ને, ગેસ થાય ને, કઈ કેટલાય પ્રોબ્લેમ થાય. તો શું કરવાનું? તો જે બધું ખાવ, સૂકી ભાજી, સામો, સાબુદાણા, મોરૈયો, પેલી પૂરી, રાજગરાની, શીરો, જે કઈ ખાવું હોય ખાવ, પણ એકાદશી નું વ્રત કરો. એકાદશી માં આપણે છે જે અન્ન નથી ખાવાનું, એનો ત્યાગ કરો. ટૂંકમાં એકાદશી નું વ્રત કરવા માટે શું હતું કે એ દિવસે રસોઈ કરવામાંથી મુક્તિ મળી જાય માતાજીઓને, અને આપણો જે સમય ખાવા પીવામાં બગડે એ આપણો ન બગડે. તો આપણે વધારેમાં વધારે ભગવાનનું નામ લઈ શકીએ, વધારેમાં વધારે ભગવાનનું શ્રવણ કરી શકીએ. એટલા માટે પણ અત્યારે એકાદશી કઈ રીતના હોય? એકાદશી આવવાનું 2-3 દિવસની વાર હોય ને ત્યારથી લિસ્ટ તૈયાર થઈ જાય. આજ તો આ બનશે, આ બનશે, આ બનશે, બરાબર. અને કેટલું બધી ફીસ્ટ બને એકાદશી. જે રૂટીન દિવસોમાં આપણે ખાતા હોય ને એનથી પણ વધારે એકાદશીમાં બધા લોકો ખાતા હોય છે. તો એવી એકાદશી નહીં કરવાની. એકાદશી આ રીતે આપણે કરવી જોઈએ. પછી વડ વૃક્ષની પૂજા કરવી, આદર આપવો. તો સ્કંદ પુરાણમાં આદેશ આપવામાં આવ્યો છે કે ભક્તે તુલસી અને આંબાના ઝાડને પાણી આપવું,
ગાય બ્રાહ્મણની પૂજા કરવી, આદર કરવો અને વૈષ્ણવોને દંડવત પ્રણામ કરવા અને તેમની કાળજીપૂર્વક સેવા કરવી. આ બધા સારા કાર્યો ભક્તને તેના ભૂતકાળના પાપ કૃત્યોમાંથી મુક્તિ મેળવવામાં મદદ કરે છે. તો ઉપર હેડિંગ શું આપ્યું? વડના વૃક્ષની પૂજા કરવી. નીચે ક્યાંય વડના વૃક્ષનું નામ જ આવ્યું નહીં. કેમ એવું? શું કઈ રીતના સમજવું? કોઈને એની આઈડિયા, એની ગેસીસ બોલો ચલો. ખબર હોય તો હેન્ડ રેઝ કરો. કોઈને નહીં? ટૂંકા એમ નહીં. જય શ્રી માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. વડના બોલો. વૃક્ષમાં જ ત્રિદેવ પછી લક્ષ્મી નારાયણ ને બધાયનો વાસ છે એટલે. ઓકે, સરસ. ચલો હરી બોલ. બીજો કઈ આન્સર છે કોઈનો? હરે કૃષ્ણ. ઓકે, ચલો. તો વડના વૃક્ષની પૂજા કરીએ આપણે તો કોની પૂજા થાય? ભગવાન શું કે છે કે 15મા અધ્યાયમાં પહેલો શ્લોક શું છે? ભગવદ ગીતાનો 15મા અધ્યાયનો પહેલો 15.1 શું છે? ઉર્ધ્વમૂલમદં શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની છે ને. તો ભગવાન એ જે વડનું વૃક્ષ છે એ કોને રિપ્રેઝન્ટ કરે છે? ભૌતિક જગતને કરે છે ને. એક આવું જ છે એ આધ્યાત્મિક જગત છે ને એનો આ પડછાયો છે ભૌતિક જગત. જો અહીંયા આપેલું છે ઊંધું વડ વૃક્ષ. જોયું તમે બધાએ ફોટામાં? ઉપર ભગવાન છે, વચ્ચે બ્રહ્માજી છે, નીચે વડ વૃક્ષના પાંદડાઓ છે. તો એ વટ વૃક્ષ છે એ આ આખા ભૌતિક સંસારને રિપ્રેઝન્ટ કરે છે. એના પાંદડાઓ શું છે? વેદ મંત્ર છે. અને એ જ આપણને આ સંસારમાંથી બહાર નીકળવા માટે મદદ કરે છે. અને ભગવાનની વિભૂતિ પણ એક છે. ભગવાન કે છે ને કે વૃક્ષોમાં હું અશ્વત્થ છું. બરાબર? તો એટલા માટે અહીંયા અશ્વત્થ વડના વૃક્ષને મેઇન ટાઇટલમાં લખ્યું છે. પછી તુલસી અને આંબળાને પાણી આપવું જોઈએ. ગાય બ્રાહ્મણોની પૂજા કરવી અને આદર કરવો અને વૈષ્ણવોને દંડવત પ્રણામ કરી અને એની સેવા કરવાની. તો આ બધું કરીએ તો આપણે પાપ કૃત્યોમાંથી મુક્તિ મળે અને આપણે ધીમે ધીમે ભગવાનના ભક્ત બનીએ, ભગવાનની ભક્તિમાં ઉન્નત થઈએ. સરસ. ચલો, તો હવે 1 કલાક પૂરી થઈ ગઈ છે. જે કોઈને કીર્તન લેવું હોય એ હેન્ડ રેઝ કરો. ચલો, આપણે 5 મિનિટ પૂરતું કીર્તન એક રાખીએ. ત્યાં સુધી આપણે બાયો બ્રેક, કે જે કોઈને કઈ પણ કારણથી ફ્રેશ થવું હોય 2 મિનિટ 5 મિનિટ, ત્યાં સુધી કોને કીર્તન લેવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પછી હું કઈ તેને જ લેવું પડશે. પરમા ચંદ્રિકા માતાજી. હરે કૃષ્ણ. ચલો સ્ટાર્ટ કરો માતાજી. હરે કૃષ્ણ. મ્યુટ છો માતાજી, તમે અનમ્યુટ કરો. वृंदावन सोवन नहीं, नंद गाँव सो गाँव, बंसी वट सो वट नहीं, कृष्ण नाम सो नाम। श्याम हृदय कमल सो प्रगट्यो, श्याम हृदय कमल सो प्रगट्यो, श्याम हृदय को भाई से वृंदावन प्यारू वृंदावन, सो वृंदावन प्यारू वृंदावन। सब सुख सागर रूप उजागर रहे वृंदावन धाम। रूप गोस्वामी ने प्रगट कियो जहाँ, रूप गोस्वामी ने प्रगट कियो जहाँ, गोविंद रूप निधाम से वृंदावन प्यारू वृंदावन, सो वृंदावन प्यारू वृंदावन। विहरित निस दिन कुंज गलिन में, व्रज जन मन सुख धाम। विहरित निस दिन कुंज गलिन में, मन सुख व्रज जन मन सुख धाम। मदन मोहन को रूप निरख के, मदन मोहन को रूप निरख के, सनातन बलि बलि जाय श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन। गोपी ग्वाल सब ही उर तारे, प्यार को पीनार, गोपी ग्वाल ही सब ही उर तारे, प्यार को पीनार। मधुसूदन जिन कंठ
કંઠે લગાયો, મધુસૂદનજીના કંઠે લગાયો, હે હરિ જય જયકાર. શ્રી વૃંદાવન પ્યારું વૃંદાવન, શ્રી વૃંદાવન પ્યારું વૃંદાવન. ગોપાલ ભટ્ટ કી હૃદય વેદના પ્રગટ્યો શાલિગ્રામ, ગોપાલ ભટ્ટ કી હૃદય વેદના પ્રગટ્યો શાલિગ્રામ. रूप सुधा की खाने हमारो, रूप सुधा की खाने हमारो, श्री राधा रमण लाल. श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन. आतुर है हरिवंश पुकारे राधा राधा नाम, आतुर है हरिवंश पुकारे राधा राधा नाम. सदन कुछ यमुना तट आयो, सदन कुंज यमुना तट आयो, श्री राधा वल्लभ लाल. श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन. श्याम हृदय कमल सो प्रगट्यो, श्याम हृदय कमल सो प्रगट्यो, श्याम हृदय को भाई. श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन. युगल किशोर को लाड लडायो, नवल कुंज ही माय, युगल किशोर को लाड लडायो, नवल कुंज ही माय. कुंजन कुंजन कीरत धारे, कुंजन कुंजन कीरत धारे, व्यास युगल यस गाय. श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन. भुवन चतुर्दश की सुंदरता निधिवन करत बिहाय, भुवन चतुर्दश की सुंदरता निधिवन करत बिहाय. श्यामा प्यारी कुंज बिहारी, श्यामा प्यारी कुंज बिहारी, और जय जय श्री हरिदास. श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन. श्याम हृदय कमल सो प्रगट्यो, श्याम हृदय कमल सो प्रगट्यो, श्याम हृदय को भाई. श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन. जिनकी कृपा से यह रस प्रगट्यो वृंदावन अभिराम, जिनकी कृपा से यह रस प्रगट्यो वृंदावन अभिराम. सप्त जिनको होई उजियारो, सप्त जिनको होई उजियारो, हम सबको है प्राण से प्यारो, हम सब को है प्राण से प्यारो, हमारो गिरधर लाल. श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन. श्याम हृदय कमल सो प्रगट्यो, श्याम हृदय कमल सो प्रगट्यो, श्याम हृदय को भाई. श्री वृंदावन प्यारू वृंदावन, श्री वृंदावन प्यारू वृंदावन. हरे कृष्ण माताजी. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ મજાનું કીર્તન લીધું તમે. આમ નામ ભગવાન રાધા ગોવિંદજીના ચરણોમાં સેવા કરતા રહો. હરિ બોલ. હરે કૃષ્ણ. ચલો તો હવે આપણે આગળ વધીએ. તો આગળ શું છે? બિન ભક્તોનો સંગ છોડવો. જો તમને કઈ ક્વેશ્ચન થાય ને તો તમે નોટ ડાઉન કરી લેજો. આપણે પતશે ને આ એટલે પછી આપણે ક્વેશ્ચન આન્સર સેશન રાખીશું. તો બિન ભક્તોનો સંગ છોડવો. તો કાત્યાયન સંહિતામાં કહ્યું છે કે નાસ્તિકોના સંગમાં રહેવા કરતા સળિયાના પિંજરામાં કે ધગધગતા અગ્નિમાં રહેવું સારું. કે ચૈતન્ય મહાપ્રભુ છે એ કહે છે કે વૈષ્ણવ કોણ? તો કે જેને જોઈને કૃષ્ણ યાદ આવે. બરાબર. અસંગ અસત્સંગ ત્યાગ એ વૈષ્ણવ આચાર. અસત્સંગ છે એનો ત્યાગ કરવાનો, એ જ વૈષ્ણવોનો આચાર હોય. તો નાસ્તિકોનો સંગ કરવો એનાથી સારું શું હોય? તો એકદમ ગરમ ગરમ સળિયા હોય એનું પિંજરું હોય, એ પિંજરામાં આપણે બેસી જવાનું. અથવા તો એકદમ ગરમ ગરમ અગ્નિમાં રહેવું એ પણ સારું. પણ નાસ્તિકો છે, જે અભક્તો છે, એના સંગમાં રહેવું જોઈએ નહીં. પછી વિષ્ણુ રહસ્યમાં કહેવાયું છે કે ઇન્દ્રિય તૃપ્તિ માટે દેવતાઓની ઉપાસના કરતા વ્યક્તિમાં સંગમાં રહેવા કરતા સાપ, સિંહ કે મગરને ગળે લગાડવું વધુ સારું. કે જે ભૌતિકતાવાદીઓ છે એના સંગમાં રહેવું, દેવી દેવતાઓની ઉપાસના કરવી, એના કરતા સાપ, સિંહ અને મગરને ગળે લગાડી લેવું વધુ સારું. તો આપણે જે ભક્તો નથી એનો સંગ ક્યારેય કરવો જોઈએ નહીં. એનો સંગ કરીએ તો આપણે ભગવાનની નજીક જઈ શકીએ નહીં, અને અમુક સમય થાય એટલે આપણે આપણા પદથી ભ્રષ્ટ થઈ જાય, આપણું ભક્તિમાં પતન થાય. એટલે હંમેશા આપણે નાસ્તિકોનો સંગ છોડવો જોઈએ. પછી 12 થી 14 શું છે? અયોગ્ય શિષ્યો સ્વીકારવા નહીં. તો શિષ્યો બનાવવામાં પણ ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. જે નંબર્સ વધારવા માટે શિષ્ય બનાવવા જોઈએ નહીં. એટલે જ આપણે શિક્ષા અષ્ટકમાં કીધું છે ને, ન ધનમ ન જનમ ન સુંદરી. મારે
ધન પણ નથી જોતું, ન જન્મ, મારે અનુયાયી પણ નથી જોતા, ફોલોવર્સ, અને ન સુંદરીમ, કોઈ સુંદર સ્ત્રીની પણ કામના નથી. તો એટલા માટે જ આપણે છે એ જયારે દીક્ષા હોય ગ્રહણ કરીએ તો પેલા એસ્પાયર હોય, પછી શેલ્ટર હોય, પછી ઇનિશિયેશન નું ફોર્મ ભરી, પછી એક ના ઇન્ટરવ્યુ થાય અને ચકાસે કે આ લાયક તો છે ને દીક્ષાને, પછી છે એ આપણને દીક્ષા મળે. બરાબર. તો એ છે અયોગ્ય શિષ્ય કોઈ છે એ પરંપરામાં ન આવી જાય એના માટે શિષ્ય સ્વીકારી અને ઉપકારવશ થવું પડે નહીં એ બાબતને ધ્યાનમાં રાખવી. પ્રચાર પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ નથી. લોકપ્રિયતા અથવા ખ્યાતિ મેળવવા માટે શિષ્યને સ્વીકારવા નહીં કે મારે તો આટલા શિષ્યો છે એમ કરીને, કે મારે તો આટલા ફોલોવર છે. બરાબર. એવી રીતના લોકપ્રિયતા મળે, ખ્યાતિ મળે, તો એટલા માટે શિષ્ય સ્વીકારવા નહીં. પછી બીજું શું છે? અનેક મંદિરો ના બાંધવા, અનેક મંદિરો ના બાંધવા. તો મંદિરો બનાવવામાં વધારે ઉત્સાહ દેખાડવો નહીં, પણ કોઈક ઉત્સાહ બતાવે તો એને એનું ધન છે એ મંદિર બનાવવામાં વાપરવું. જો એક વખત અકબરના સેનાપતિ માનસિંહ હતા ને, એને રૂપ ગોસ્વામીને કીધું કે મારે ધન છે, મારે એમાં મંદિર બનાવવું છે. તો રૂપ ગોસ્વામીએ કીધું કે તમે ગોવિંદ દેવજીનું સરસ મજાનું મંદિર બનાવો. તો પછી એમને એનું ભવ્ય મંદિર બનાવ્યું. પણ કોઈ કે બનાવવું છે તો આપણે એને ગાઈડલાઈન આપવાની, પણ આપણે જ આપણી ભક્તિ બધું મૂકી અને એમાં ઓતપ્રોત થઈ જાય અને એ જ બધું કરવા માંડીએ તો એવું કરવું જોઈએ નહીં. સંન્યાસી હોય અને એનું પોતાનું કાર્ય મૂકી દે અને મંદિર બનાવવા માટે ધન એકઠું કરવામાં પડ્યા રહે, અને તો એવું એને ટાઈમ બગાડવો નહીં, એવી રીતે મંદિર બનાવવા નહીં. પછી આપણને એમ થાય ને કે આમાં તો એમ કીધું છે કે અનેક મંદિરો ના બાંધવા, તો પ્રભુપાદે તો કેટલાય મંદિરો બાંધ્યા છે. તો શું કયો છો તમે, કઈ રીતના આપણે સમજી શકીએ? પ્રભુપાદે તો આટલા બધા મંદિરો બાંધ્યા છે ને આમાં તો કે છે કે મંદિરો બાંધવા નહીં. કોણ કેશે? મને આન્સર કોણ આપશે? રાધિકા માતાજી. હરે કૃષ્ણ. બોલો. હરે કૃષ્ણ માતાજી. માતાજી, એટલે લક્ષ્ય એવું નહીં હોવું જોઈએ કે ઘણા બધા મંદિર બાંધી દે. ઘણા બધા મંદિર બાંધવા કરતા આપણે ભગવાનનું સાચું જ્ઞાન બધાને આપવું જરૂરી છે. પછી એવું નહીં થાય કે આપણે મંદિર બાંધવાના ચક્કરમાં લોકોની ભક્તિ છૂટી જાય અને ભક્ત ના બને, પછી મંદિર ખાલી જ રહી જાય. ત્યાં ભગવાનની વ્યવસ્થિત પૂજા નથી થતી, ભક્તોનો સંગ નથી થતો. તો એવું નહીં થવું જોઈએ. બરાબર છે. સરસ. ચલો, હરી બોલ. બીજા કોઈને કઈ કેવું છે, એડ કરવું છે? હરે કૃષ્ણ. ગુરુ ઉપદેશ આપવાનું ભૂલીને ફાળો ઉઘરાવા શ્રીમંતો પાસે જાય. હા, બરાબર છે. એવું ન થવું જોઈએ. બરાબર. પણ પ્રભુપાદે તો કેટલાય બધા મંદિરો બાંધ્યા હતા, તો આપણે એ કઈ રીતના સમજી શકીએ? બોલો. આ તો મંદિર બાંધવામાં ટાઈમ વેસ્ટ નહીં કરવાનો ને આપણી ભક્તિ કરવાની, એ થઈ ગયો ટોપિક. પણ પ્રભુપાદે કેટલા મંદિરો બનાવ્યા હતા, તો એ આપણે કઈ રીતના ક્લેરિફાય કરીએ? રાધિકા માતાજી. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. માતાજી, પ્રભુપાદજીએ ઘણા બધા મંદિર બંધાવ્યા, પણ પ્રભુપાદજીએ ઘણા બધા લોકોમાં લાઈફ પરિવર્તન લાવ્યું, જેવું કે હિપ્પીને હેપ્પી બનાવ્યા. પહેલા એ લોકોને ભક્ત બનાવ્યા અને પછી મંદિર બનાવ્યા. ખૂબ સરસ. તો બીજા કોઈને કઈ કેવું છે? હરે કૃષ્ણ. બધા ઇન્વોલ્વ થવાનું. એવું નહીં કે એક બે લોકો જ એન્ડ્રેસ કરીને આન્સર આપે છે. જે હોય એ ખોટું હોય તો શું છે, કઈ વાંધો નહીં. પરમા ચંદ્રિકા માતાજી. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પણ પ્રભુપાદની ગાઈડલાઈન મુજબ જ બધું કાર્ય કરી અને પછી મંદિર બાંધવાનું, જે એ લોકો કે છે નિયમમાં રહીને કરવાનું. સિવાય નિયમ બાંધવાની કઈ જરૂર નથી. જો નિયમની અંદર આવતું હોય બધું તો જ કરવાનું એમ. ખૂબ સરસ. હરી બોલ. રમેશ પટેલ પ્રભુ. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મંદિરના એક ગાને બધા ભક્તો માણસો ભેગા થાય અને ત્યાં પ્રસાદ ખાય, તો પ્રસાદ ખાઈને એમના મનના તો બધા વિચારો બધા બદલા બધા, એટલે પ્રભુપાદ મંદિરો ભેગા થાય કે બધા એકઠા થઈ શકે એક જગ્યાએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરી બોલ. ખૂબ જ સરસ. બધાને સાચી ફિલોસોફી છે. બધા સાચા દિશામાં વિચારી રહ્યા છો. તો મંદિર બનાવવાનો ઉદ્દેશ્ય શું છે? બરાબર. કે ભક્તો, પ્રભુ રમેશ પટેલ પ્રભુએ કીધું ભક્તો બધા ભેગા થાય. બરાબર. તો આપણે નાનકડું મંદિર હોય, આપણે આમ રોડમાં જતા હોય, નાનકડું મંદિર હોય તો આપણે શું કરીએ? કેટલી વખત જાય નહીં, દર્શન ન કરીએ, અથવા તો અહીંયા રોડ ઉપર આપણે પ્રણામ કરીને આગળ વધી જઈએ. બરાબર. એની જગ્યાએ જો મોટું બધું મંદિર હોય તો
આપણે સ્પેશિયલ રવિવારે વિચારીને ચાલો આ તો મોટું મંદિર બન્યું છે, આપણે રવિવારે ત્યાં જાશું. પછી અહીંયા જાય, પછી અહીંયા બેસી દર્શન કરીએ, થોડુંક કઈક જે ચાલતું હોય કથા કીર્તન એનો ભાગ લઈએ, અહીંયા પ્રસાદ વિતરણ થતું હોય એ આપણે લઈ. તો એવું કરતા કરતા ધીમે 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 આપણું હૃદયનું પરિવર્તન થાય. બરાબર. જો પ્રભુપાદ એમ વિચારે કે મારે મંદિર જ નથી બાંધવા, તો આપણે એકેય અત્યારે આમાં હોત નહીં. આપણે તમે કે હું આ ગાય ભક્તિ રસામૃત સિંધુ શું છે એ ખબર ન હોત અને આપણે એની વાત પણ કરતા હોત નહીં. તો મંદિર બનાવવાથી શું ફાયદો થાય? તો એક તો જે લોકોનું ધન એ મંદિર બનાવવામાં લાગશે એનું ધન શુદ્ધ થાય છે ને. ભગવાનની સેવામાં ધન લગાડીએ તો ધન શુદ્ધ થાય. બરાબર. તો એક તો એ લોકોનું ધન શુદ્ધ થશે. પછી એક પ્રચાર કરવા માટે સ્થાન મળશે. આપણે ઘરે બેઠા તો પ્રચાર નહીં કરી શકીએ. બરાબર. આપણો ક્લાસ ચાલે છે તો પણ આપણે ઇસ્કોન બેંગલુરુના બેનર નીચે ચાલે છે, એની ગાઈડલાઇન્સ નીચે ચાલે છે. બરાબર. તો એક આપણને પ્રચાર કરવાનું સ્થાન મળશે. પછી મંદિર હોય તો ત્યાં નિયમોનું કડકાઈથી પાલન થતું હોય. અમે ગયા કઈ રીતે સેવા થાય છે, જબરી એકદમ અઘરી, આપણાથી તો થાય જ નહીં એટલી અઘરી સેવા, એટલા કડક નિયમો હોય. તો એ બધી કડકાઈથી નિયમનું પાલન થતું હોય. એક આપણને સેવા કરવાનું સ્થાન મળે. આપણે આપણા ઘરે કરવી છે સેવા, પણ આપણે એટલા સ્ટ્રિક્ટલી એ બધા નિયમો ફોલો નહીં કરી. પણ જયારે મંદિરે જશું તો ત્યાં તો ફરજિયાત છે એ બધા નિયમો ફોલો કરવાનું. તો એ બધા નિયમો ફોલો કરી અને આપણે ભગવાનની સેવા કરીએ. રાજભોગ ટાઈમ ટુ ટાઈમ લાગે, મંગળા આરતી ટાઈમ ટુ ટાઈમ થાય, બધું જ એકદમ. આપણા ઘરે તો રાજભોગ એક દિવસ 11 વાગે લાગે, એક દિવસ 1 વાગે લાગે, એક દિવસ 12:30 લાગે, ફિક્સ ન હોય. જયારે મંદિરમાં તો ફિક્સ હોય 12 વાગે રાજભોગ લાગી જવો જોઈએ, લાગી જ જવો જોઈએ. બરાબર. તો એ કડકાઈથી નિયમોનું પાલન થાય. પછી શ્રવણ કીર્તન માટે સ્થાન આપણને પ્રોવાઈડ કરે. આપણે શ્રવણ કરી શકીએ, કીર્તન કરી શકીએ. બરાબર. અલગ અલગ ક્લાસ એરેન્જ કરતા હોય, અલગ અલગ ફેસ્ટિવલ ઉજવતા હોય, તો એ બધા માટે આપણને એક સ્થાન મળે. કોક એમ કે મંદિર બાંધવા કરતા તો હોસ્પિટલ બાંધવી સારી, કે સ્કૂલ બનાવવી સારી, કે મંદિરમાં ખોટા પૈસા શું કામ વેસ્ટ કરવા જોઈએ. બરાબર. તો એ બંને અલગ વસ્તુ છે. કે મંદિર હોય તો શું હોય, આપણે કે ઘણા બધાનું ઘર ચાલે. જો આપણે દ્વારકાનું એક્ઝામ્પલ લઈએ તો દ્વારકામાં એકમાત્ર એ જગત મંદિર છે, કૃષ્ણ મંદિર દ્વારકાધીશનું. બરાબર. બીજું કઈ ત્યાં મેજર ઉદ્યોગ કઈ છે નહીં કે એના ઉપર આખી એની ઇકોનોમી ડિપેન્ડ થતી હોય. તો એ આખી મંદિરમાં જે લોકો મંદિર આવે એને તુલસી માળા અર્પણ કરે, ફૂલ અર્પણ કરે, કઈક પ્રસાદ અર્પણ કરે, ભગવાનના વસ્ત્ર લે, ભગવાનની જ્વેલરી લે, પોતાના માટે કઈક શોપિંગ કરે. બરાબર. એટલા બધા લોકો રોકાય ત્યાં, હોટલ બધું ડેવલપ થાય, એટલા બધા લોકો જમે, લોજ હોય, રેસ્ટોરન્ટ હોય, એ બધા ડેવલપ થાય. તો એનાથી આખું સિટી છે દ્વારકા, એની ઇકોનોમી ચાલે. બરાબર. તો સ્કૂલ બાંધવી કે હોસ્પિટલ બનાવવી એ અલગ વસ્તુ છે, અને મંદિર બનાવવું એ પણ અલગ વસ્તુ છે. તો આપણે એ લોકોને કહી શકાય કે જો સપોઝ કે હમણાં ઉત્સવ હતો આપણે મંદિરે, બરાબર, મેંગલોર, તો એમાં કેટલા બધા ફૂલ જોયા હતા, કેટલાય બધાને. તો એ છે એ કેટલા બધા મજૂરો જે ફૂલ વાવતા હતા એ લોકોને એમાંથી ઇન્કમ થઈ. આપણે કેટલું બધું અનાજ મગાવ્યું હતું, રો મટીરિયલ. બરાબર. ભગવાન માટે, ભક્તો માટે બનાવવા માટે, પ્રસાદમ બનાવવા માટે. તો એ કેટલા બધા ખેડૂતો, કેટલા બધા જે ગ્રોસરી વાળા હોય, જે દુકાન શોપ વાળા, એ બધાને ત્યાંથી આપણે એ લઈ આવ્યા. તો એ બધાને પણ એટલા ઇન્કમ થઈ. એટલે એક મંદિર છે ને એ ઓછામાં ઓછું 10 થી 20 હજાર લોકોની ઇકોનોમી પૂરી પાડે, ચલાવે. તો આપણે એ લોકોને એવી રીતના સમજાવી શકાય. તો મંદિર બાંધવા છે એ જરૂરી છે, પણ એવું નહીં કે બધું ભૂલી જાવ. આ જે મીરા માતાજીએ કીધું કે જે કરવાનું છે એ નહીં ને ઘરે ઘરે પૈસા ઉઘરાવા નીકળી જાવ, એવું નહીં. પણ આપણે કોઈક માણસ પાસે ધન છે તો આપણે એને સપોર્ટ કરીએ, આપણે એને ગાઈડ કરીએ. તો એ રીતે મંદિરો બાંધવા જોઈએ. પછી અનેક ગ્રંથો ના વાંચવા. તો અનેક નહીં વાંચવાના. શું વાંચવાનું એ પર્ટિક્યુલર આપણને કીધું છે. શ્રીમદ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત અને ભક્તિ રસામૃત સિંધુ. તો આટલા ગ્રંથો છે એ આપણે વાંચવાના. આ ગ્રંથોનું આપણે ટોટલ જ્ઞાન મળી જાય. પણ એ થઈ જાય કે હવે
એક પણ એવો ટોપિક નથી કે જે મને નથી સમજાણો કે મારી સમજણની બહાર છે, ત્યારે આપણે બીજા પ્રભુપાદના જ પુસ્તકો વાંચવાના, બીજા નહીં, પણ પેલા આટલા આપણે વાંચી લેવાના. માત્ર જ્ઞાન બતાવવા અથવા લોકપ્રિયતા મેળવવા માટે ઘણા શાસ્ત્રો વાંચવાની. જે પણ આપણે વાંચી એ શાંતિથી સમજીને અને વ્યવસ્થિત રીતે એનું વાંચન કરવું જોઈએ. પછી સામાન્ય લોક વ્યવહારની અવહેલના કરવી, લાભ અથવા નુકસાન પર આનંદ અથવા વિલાપ ન કરવો. સામાન્ય લોક વ્યવહાર એટલે કેવો? આની વાતો આને, આની વાતો આને, અહીંયા તો જવું જ પડે ને, આ પ્રસંગમાં જવું જ પડે ને, આમ તો કરવું જ પડે ને, આમ તો નહીં કરવું પડે. એ બધાની આપણે અવગણના કરવાની. એ બધામાં કાંઈ આપણું નથી, માત્ર ને માત્ર ટાઈમ બગડે આપણો, બીજું કાંઈ ન થાય, તો એની આપણે અવહેલના કરવાની. પછી બીજું શું કરવાનું? લોભ અથવા નુકસાન પર આનંદ અથવા વિલાપ ન કરવો. તો આપણે ભક્તો કેવા હોવા જોઈએ? લાભ થાય તો એકદમ આમ ખુશ થઈ જાય, અને નુકસાન થાય તો દુખી થાય. તો એવા ભક્તો હોવા જોઈએ? ન હોવા જોઈએ. ભક્તો કેવા હોવા જોઈએ? કે બધી જ પરિસ્થિતિમાં એકદમ સમાન હોવા જોઈએ. કે ભગવાનને કે છે ને, આ નિશ્ચવા પાદ્રતામ વિનષ્ટુમામ અદર્શનાન મર્મ હતા કરોતુવા. તમને ઈચ્છા પડે તો તમે મને પગ તળે કચરી દો, તમે મને ગાઢ આલિંગન આપો, તમને ઈચ્છા પડે એમ તમે મારી સાથે કરો. તો અલ્ટિમેટલી લાભ થાય કે નુકસાન થાય એ કોના કારણે હોય? ભગવાનની ઈચ્છાના કારણે. આપણે કહીએ ને, ભગવાનની ઈચ્છા વગર તો પાંદડું પણ નથી ચડતું. તો ભગવાનની ઈચ્છા અને આપણા કર્મ, તો આપણે તો એ થવાનું જ છે. તો પછી આનંદ કરવાનું કે દુઃખી થવાનું શું મતલબ છે? તો આપણે એ બધાથી પરે થઈ જવાનું. દરેક પરિસ્થિતિમાં શું કરવાનું? પરેશાન થયા વિના હંમેશા શ્રી કૃષ્ણનું ધ્યાન કરવું જોઈએ. પછી પદ્મ પુરાણમાં કહેવાયું છે કે જેનું હૃદય દુઃખ અથવા ક્રોધથી ઢંકાયેલું છે, તેના માટે કૃષ્ણ દર્શનની કોઈ શક્યતા નથી. હું તમને વારંવાર કહું છું કે આપણું હૃદય કેવું છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર બધું ભરેલું છે. ઈર્ષા, દ્વેષ, જેટલા પણ છે ને આ બધા દૂષણો, એ બધા જ આપણા મનમાં ભરાયેલા છે. તો ધીમે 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 બધા જ આપણે બહાર નીકાળવાના છે. એકદમ નિર્મળ, એકદમ પવિત્ર, એકદમ કોમળ, સોફ્ટ બનશે ને, ત્યારે કૃષ્ણ એમાં આવીને બેસે. ત્યાં સુધી કૃષ્ણ આમ બહારથી જોશે, હજી આ બાકી છે, આને નીકાળો. બરાબર? તો ધીમે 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 કરી અને આપણે આ બધા જ દૂર કરી દેવાના. અને પછી કૃષ્ણ છે આપણા હૃદયમાં આવશે, અને પછી જ આપણને એના દર્શન થશે. ત્યાં સુધી આપણે એના દર્શન થશે નહીં. પછી દેવી દેવતાઓ. પદ્મ પુરાણમાં કહેવાયું છે કે જો કે શ્રી કૃષ્ણ તમામ દેવતાઓના સ્વામી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે દેવતાઓનો અનાદર થવો જોઈએ. બધા દેવતાઓ હંમેશા પૂજનીય છે. જો હંમેશા દેવી દેવતાઓનો ટોપિક આવે ને, એટલે આમ હોટ ટોપિક હંમેશા. આમ બધા લોકો એમ કે, માતાજી તમે તો કયો ને કૃષ્ણની પૂજા કરવાની, તો અમે તો વર્ષોથી દેવી દેવતાઓની પૂજા કરી છે. અમે તો કુળદેવીની પૂજા કરી, કુળ દેવતાની પૂજા કરી. હવે અમે એને મૂકી દેશું તો એ નારાજ નહીં થઈ જાય, આમ નહીં થઈ જાય, તેમ નહીં થઈ જાય, અમારે એનો ક્રોધનો સામનો કરવો પડશે. ને હોય ને કેટલાય બધા આપણા મનમાં શંકાઓ હોય કે હવે આમ કરશે માતાજી, માતાજી અમારા કુળ ઉપર ક્રોધ ઠાલવશે. તો અહીંયા ખૂબ જ સરસ કીધું છે. શું કીધું છે? કૃષ્ણ છે એ તમામ દેવી દેવતાઓના સ્વામી છે. તો આપણે સ્વામીને ખુશ કરી તો એના આધીન જે રહેલા હોય તો ઓટોમેટિક ખુશ થઈ જ જાય. આપણે એક વાર કીધું હતું ને, એક લોન હતી, આપણે એક એક્ઝામ્પલ લોન થી સમજ્યા હતા કે આપણે કોઈક પાસે લોન લઈ અને આપણી પાસે પૈસા ન હોય, પછી આપણે એ ઉઘરાણી કરવા આવે, લાવો પૈસા, લાવો પૈસા, તો કઈ રીતના આપણે ચૂકવીએ? પછી એક સમયે એક કોક ધનવાન માણસ આવે ને આપણને દત્તક લઈ લે, અથવા તો આપણને એમ કે ચલો હું તને 2-5 કરોડ આપું છું, તા જે કરવું હોય કર. એટલે આપણે એમાંથી જે આપણી પાસે માગે છે આપણે એને આપી દઈએ. તો એ આપણે જેની પાસેથી લોન લીધી છે કોણ છે? દેવી દેવતાઓ. આપણે હંમેશા પ્રાર્થના કરીને, હે દેવી માં મને આમ કરજો, હું તેલનો ડબ્બો ચડાવીશ, ને આમ કરજો ને તેમ કરજો. કેટલી બધી લિસ્ટ હોય લાંબુ. બરાબર? પછી હવે સમય પૂરો થયો, પછી દેવી દેવતાઓ માગે, ચલો મને કઈક રિવાર્ડ તો આપો. આપણે કેટલી વખત નૈવેદ્ય કરતા હોય, કેટલા એમના આજે જ નાગપંચમી છે, બરાબર? કેટલાય બધા નાગ દેવતાના મંદિરે ગયા હશે, દૂધ અર્પણ કર્યું હોય, પેલું કુલેર બનાવે, ચૂરમું બનાવે, અલગ અલગ રિવાજ હોય, એ બધું કરતા હોય છે. તો એના કરતા એક ધનિક માણસ આવે, કોણ? ભગવાન. આપણને એમ કે ચલ આ 5 કરોડ રૂપિયા તારા બધાને દેવા હોય દઈ દે, અને પછી આપણે એના શરણે જાય તો આપણે પણ ખુશ. કેમ? તો કે આપણું બધું દેવું ચૂકવાઈ ગયું. બરાબર? પછી એ દેવી દેવતા પણ ખુશ. કેમ? કે એને જે જોતા હતા પૈસા એ એમને મળી ગયા.
અને ભગવાન પણ ખુશ. કેમ? તો કે એના બાળકો કોઈ હતા ને એમને બાળકોની આશા હતી ને એટલા માટે જ આપણને દત્તક લઈ લીધા. બરાબર. તો આપણે બિલકુલ એવી ચિંતા નહીં કરવાની કે દેવી દેવતાઓ નારાજ થઈ જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે. તો હંમેશા આપણો ભાવ કેવો હોવો જોઈએ? દેવી દેવતાઓ છે એ વંદનીય છે. બરાબર. હંમેશા આપણે એમને વંદન કરવાના, પ્રણામ કરવાની, પણ પૂજા તો માત્ર કૃષ્ણની જ કરવાની. કેમ? કે પરમ પુરુષોત્તમ પરમેશ્વર એકમાત્ર ભગવાન કોણ છે? શ્રી કૃષ્ણ. તો આપણે એક તો કીધું કે દેવી દેવતાઓ પૂજનીય છે, વંદનીય છે. બરાબર. અને તો આપણે કેટલા એમ કે તમે ઇસ્કોન વાળા તો છે ને માત્ર રાધા કૃષ્ણના મંદિરે જ જાઓ, બીજા કઈ મંદિરે નથી જતા. તો શું કહો છો તમે બધા? મંદિરે જવું જોઈએ બીજા બધા દેવતાઓના કે નહીં જવું જોઈએ? હેન્ડ રેઝ કરો. ચલો, કોને આન્સર આપવો છે? હરે કૃષ્ણ. રાધિકા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. માતાજી, આપણે દેવી દેવતાઓને રિસ્પેક્ટ આપવું જોઈએ, જેવું આમાં લખ્યું છે એવું. પણ જે રીતે એક છોકરો હોય તો તેને ઘણા રિલેશન હોય, મમ્મી પપ્પા હોય, અંકલ આંટી હોય. પણ એ જેટલું મમ્મી પપ્પાને જેટલું કેર કરે છે એટલું બીજાને આદર બધાને આપે છે. પણ એના હૃદયમાં મમ્મી પપ્પાનું સ્થાન વધારે હોય. તે રીતે આપણે આપણા હૃદયમાં ભગવાનને રાખવાના છે અને રિસ્પેક્ટ બધાને આપવાનું હોય. નહીં, મારો ક્વેશ્ચન એવો છે કે દેવી દેવતાઓના મંદિરે જવું જોઈએ કે ન જવું જોઈએ? જવું જોઈએ માતાજી. એટલે આપણે જતા હોય તો એવું નથી કે મંદિરને આપણે બાય સાઈડ કરી દઈએ એમ. મંદિરે જવું જોઈએ, પણ એ દેવી દેવતાઓ પાસે જઈને આપણે માંગવું એ જોઈએ કે અમને ભગવાન કૃષ્ણની ભક્તિ આપો. ઓકે, સરસ. ચલો, રમેશ પટેલ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. મંદિરે જવું તો પહેલા તો આપણે જતા હોઈએ, આપણા કૃષ્ણ મંદિર જતા હોઈએ ને રસ્તામાં શિવજીનું મંદિર આવે તો આપણે શિવજીના મંદિરે નમસ્કાર કરવા જોઈએ અને કહેવું જોઈએ, આપણને માગતા આવડવું જોઈએ કે મને કૃષ્ણની ભક્તિ આપો તમે. પછી આપણે કોઈ રૂપિયા માંગીએ તો બધું ખોટું છે. આદર આપવો જોઈએ દરેક ભગવાન, દરેક દેવી દેવતા, કારણ કે આપણા કરતા ગુણમાં એ ઊંચા છે, એટલે એ આપણા કરતા મોટા કહેવાય, એટલે એમને સન્માન તો આપવું જ જોઈએ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃપાલ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આપણે દરેક દેવતાને પૂજવા માનવા જ જોઈએ, એમનું આદર ને નમન કરવું જ જોઈએ. પણ ભગવાન કૃષ્ણ એવું કહ્યું છે ગીતામાં કે બધા દેવોનો હું દેવાધિદેવ છું, એમ કે બધા દેવો મને કોઈ એ બધાને પાણી નહીં જળ પણ મને કરશે તો મને પહોંચી જશે, મારા તો કરશે તો બધાને ત્યાં પહોંચી જશે. એમને શોર્ટમાં આન્સર આપો. મંદિર જવું જોઈએ કે ન જવું જોઈએ? જવું જોઈએ. ઓકે, સરસ. ચલો, પરમા ચંદ્રિકા માતાજી બોલો. હરે કૃષ્ણ. હા માતાજી, જવું જોઈએ મંદિરે દેવી દેવતાને. સરસ. હરી બોલ. તો હું તો એવું કઉ છું કે આપણે રેગ્યુલર કોઈ પણ દેવી દેવતાઓના મંદિરે જવું જોઈએ નહીં. તો તમને એમ થાય ને આ તો વિરોધાભાસી થઈ ગયું. એક બાજુ તો તમે એમ કહો છો દેવી દેવતાઓનો આદર કરવો જોઈએ, એક બાજુ તમે એમ કહો છો મંદિરે નહીં જવું જોઈએ. તો એના કારણ છે કેમ ન જવું જોઈએ. જો એક તો આપણે રોજ મંદિરે જાય, ધારો કે શિવજીના મંદિરે જાય, અત્યારે શ્રાવણ ચાલે છે, બરાબર. તો શિવજી આદર પાત્ર છે, બરાબર. દેવોના દેવ મહાદેવ છે, ભગવાનના ભક્ત છે. તો આપણે રોજ શિવજીના મંદિરે જાય તો સમાજમાં એક ખોટું ઉદાહરણ પ્રસ્તુત થાય. શું થાય? કે લોકો એમ કે આ તો કૃષ્ણ ભક્ત છે, આ તો કૃષ્ણ કૃષ્ણ કરે છે, રોજ તો શિવજીના મંદિરે આવે છે, બરાબર. લોકોને એમ થાય કે આ કૃષ્ણનો ભક્ત છે કે શિવજીનો ભક્ત છે, રોજ શિવજીના મંદિરે દૂધ ચડાવવા જાય છે. હવે એ લોકોને ખબર નથી આપણો ભાવ શું છે, આપણે અહીંયા શિવજી પાસે શું માગે છે એ તો ખબર પડવા નથી એ લોકોને. તો એ લોકો શું જોશે કે આ તો રોજ સવારે શિવજીના મંદિરે જળ અર્પણ કરવા જાય છે, બરાબર. તો આપણને ખબર છે કે ભગવાન શ્રી કૃષ્ણ માત્ર કૃષ્ણ જ છે. તો આપણે રોજ શિવજીના મંદિર જઈ તો એક તો સમાજમાં ખોટું ઉદાહરણ પ્રસ્તુત થાય, બરાબર. હવે બીજું શું છે? આપણી શ્રદ્ધા ડગમગી જાય. જો રોજ આપણે શિવજીના ગણેશજીના મંદિરે જાય, આપણા જીવનમાં કઈક દુઃખ આવે તો આપણને એમ થાય કે હું તો રોજ કૃષ્ણને આટલી પૂજું, આટલી માળા કરું, અને તોય મને આટલું દુઃખ આવ્યું. કૃષ્ણ પાસે તો માગ્યું પણ એ તો કઈ આપતા નથી, ચલો ને શિવજી પાસે માગું, ચલો ને ગણેશજી પાસે માગું. તો જે આપણી અતૂટ શ્રદ્ધા કૃષ્ણમાં હોય ને એ ડગી જાય. આપણે શિવજીમાં શ્રદ્ધા થાય, ગણેશજીમાં શ્રદ્ધા થાય, અને આપણે તો કીધું છે ને આપણી ભક્તિ કેવી હોવી જોઈએ? અવ્યભિચારિણી. કે છે ને માત્ર ને માત્ર
કૃષ્ણ જ. અને કેમ એક હોય છે પત્ની, તો એ એક એના પતિ પ્રત્યે જ એની એ ભાવ હોય, એનો પ્રેમ હોય, એ લાગણી હોય, બરાબર, બધા પ્રત્યે નો હોય. પણ જો રેગ્યુલર આપણે બધા જ મંદિરે જાય ને, આપણે રાધા કૃષ્ણ મંદિરે જાય ને, વચ્ચે શિવજી નું મંદિર આવે, દેવી દેવતાનું આવે, ગણેશજી નું આવે, બધે જાય, તો આપણી ભક્તિ છે, આપણી શ્રદ્ધા છે, એ ડગી જાય. બધામાં આપણે ધીમે ધીમે શ્રદ્ધા થવા માંડે. અને શાસ્ત્રનો સાર શું છે? શાસ્ત્રનો સાર છે વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો, કે ભગવાનને જાણવા આપણે આમાંથી ભ્રમિત થઈ જઈએ. કે દેવી દેવતાઓના મંદિરે જઈએ તો આપણે એની ધીમે ધીમે આદર કરીએ, શ્રદ્ધા એમાં વધવા માંડીએ. ક્યારેક ક્યારેક આપણે સહજ માણસ સહજ છીએ, ક્યારેક કઈક માગીએ લઈએ દેવી દેવતાઓ પાસે, તો એટલા કારણે આપણે જવું જોઈએ નહીં મંદિરે. ક્યારેક ઓકેશનલી જવાનું થાય, ઠીક છે, ચલો સોમનાથ ગયા છીએ, મહાદેવનું મંદિર છે, વેલ ફેમસ છે, જ્યોતિર્લિંગમાંનું એક છે, જાઓ દર્શન કરો, જળ અર્પણ કરો, બધું જ કરો. શિવરાત્રી છે, તમારી બાજુમાં શિવજીનું મંદિર છે, જાઓ ભાંગ પ્રસાદ લો, બધું જ કરો, વાંધો નથી, બરાબર. ગણેશ ચતુર્થી છે, ગણપતિના મંદિરે જાઓ, પણ એ કેવું ઓકેશનલી. આખો શ્રાવણ રોજ શિવજીને જળ અર્પણ ચડાવવા જાય. મને ખબર છે કે મારો ભાવ ઈ છે કે હું એમ વિચારું કે નિમ્નાગ્નામ યથા ગંગા, દેવનામ અચ્યુતો યથા, વૈષ્ણવાનામ યથા શંભુ, પુરાણાનામિદમ તથા. કે જે નદીઓ છે એમાં ગંગા નદી બેસ્ટ છે, પછી દેવોમાં અચ્યુત એવા વિષ્ણુ શ્રેષ્ઠ છે, વૈષ્ણવોમાં શંભુ શિવજી છે એ શ્રેષ્ઠ છે, અને પુરાણોમાં આ ભાગવત પુરાણ છે એ શ્રેષ્ઠ છે. કે હું તો વૈષ્ણવાનામ યથા શંભુ, શંકર પાસે જઈ અને હું તો કૃષ્ણની ભક્તિ માંગુ છું. પણ જે આજુબાજુમાં લોકો છે એને ખબર નથી, એ એમ કે તમે તો રોજ શિવજીના મંદિરે જાઓ છો, ઢોંગ તો કૃષ્ણ ભક્તિ નો કરો છો, બરાબર. તો એટલા માટે થઈ અને આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ કે આપણે દેવી દેવતાના મંદિરે ઓકેશનલી જવાનું. પૂજનીય છે, વંદનીય છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ માત્ર ભગવાન એક જ છે. પછી કોઈ જીવને ત્રાસ અને દુઃખ ન આપો. તો મહાભારતમાં કહેવાયું છે કે જે કોઈને ખલેલ પહોંચાડતો નથી, કે કોઈની સાથે ઝઘડો કરતો નથી, હંમેશા પ્રેમાળ પિતાની જેમ વર્તે છે, એવા શુદ્ધ હૃદય વાળા પર ભગવાન જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તો કોઈ પણને આપણે હાનિ પહોંચાડવાની નહીં, કોઈ પણ રીતે. કેમ કે બધા જ જીવો જેટલા છે એ બધા જ કૃષ્ણમાંથી આવે છે. કૃષ્ણએ કીધું ને કે હું જ બીજ પદ પિતા છું બધાનો. તો બધી જ આખી હોલ વર્લ્ડમાં જેટલી પણ એન્ટાઇટી છે એ બધા જ આપણે ભગવાનના બાળકો છે, સંતાન છે, એટલે આપણે કોઈને પણ ક્યારેય હાનિ પહોંચાડવાની નહીં. તો પશુ વધને અહીંયા આપણે સમર્થન નથી કરતા. આપણે વારંવાર કહી છીએ કે કોઈ પણ જીવને પીડા થવી જોઈએ નહીં, કોઈ પણની સાથે ઝઘડો નહીં કરવાનો, હંમેશા બધા સાથે આત્મીયતાથી હળી મળી અને રહેવાનું. એટલે જ વાસુદેવ કુટુંબકમ, જે આપણી ભાવના છે એ શુદ્ધ સિદ્ધ થઈ જાય. ચલો હવે બીજો એક અધ્યાય નાનકડો છે, તો આપણે કરી દેવો છે કમ્પ્લીટ, કે ઓવર થઈ ગયું આજે? શું કયો છો તમે બધા? ચલો આજનું ઓવર થઈ ગયું હોય ફિલોસોફી, તો પછી આપણે કાલે નેક્સ્ટ સેશનમાં રાખીએ. અને હજી તમારી કેપેસિટી હોય અડધી કલાક બેસવાની, તો આપણે કન્ટિન્યુ કરીએ. ચલો કન્ટિન્યુ રાખવું છે એવું કેતા હોય હેન્ડ રેઝ કરો, ફટાફટ કરો, એમાં આપણે ટાઈમ નથી બગાડવો. કન્ટિન્યુ અડધી કલાક રાખવું છે એવું કેતા હોય હેન્ડ રેઝ કરો. હું 10 કાઉન્ટ કરીશ, 1 2, જેટલા હેન્ડ રેઝ કરવા હોય કરી દો, 3 4 5 6 7 8 9 10. ઓકે, કેટલા હેન્ડ રેઝ થયા? ઓનલી 8. 8 લોકો કે છે કન્ટિન્યુ કરી, તો બાકી બધા ઓવર થઈ ગયું છે. હરે કૃષ્ણ. સારું, ચલો તો હવે આપણે પછી રાખશું, કેમ કે થોડીક ફિલોસોફી ઓવરડોઝ થાય તો પછી મજા નહીં આવે, બરાબર ને. બેક ટુ બેક પાછો બીજો હમણાં સદાચારનો પણ ક્લાસ છે. નથી કન્ટિન્યુ કરવું ને? હરિબોલ, શું કયો છો બધા? ના માતાજી, નેક્સ્ટ ટાઈમ કરશું. સારું, ચલો. કેમ કે આ થોડાક છે ને એમ ડીપમાં ભણવા જોઈએ ને એવા અધ્યાય છે, એટલે એક એક અધ્યાયમાં એટલો સમય લાગી જાય, 1.5 કલાક જેટલો. અને હવે પાછો અધ્યાય આવે છે અપરાધનો, તો એ અપરાધ પણ ડિટેલમાં એવું કરવું છે અડધો. હરે કૃષ્ણ.
અડધો અધ્યાય આપણે કન્ટિન્યુ કરી દઈએ એવું કરવું છે કે એવો બંધ જ કરી દેવું છે? કેમ કરો. તમારી ઈચ્છા. હા, તમને તમે યોગ્ય ચલાવો. લાગતું હોય કે કરવું જેવું છે તો તમે. કઈ નહીં, ચલો તમે લોકોનો ઓવરડોઝ થઈ ગયો છે તો જવા દઈએ. બરાબર, તમારી પાસે લિંક આવી ગઈ છે એટેન્ડન્સ ની. એટેન્ડન્સ પૂરી દેજો. અને જેનું નામ ન હોય એના માટે આરતી માતાજી તમે એક સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે એ બધાય આવી જાય. સરસ, ચલો હવે નેક્સ્ટ જ રાખશું આપણે 8મો અધ્યાય. જીવેશ્વર કૃષ્ણ પ્રભુ શું કે છે? હમણાં કઈક મેસેજ તો હરે કૃષ્ણ પ્રભુ, જીવેશ્વર કૃષ્ણ પ્રભુ. આમાં જે લોકોના નામ નથી ને એના પ્લીઝ એડ કરી દેજો ને. અમે એડ કરી દીધા છે. એટલે લીના માતાજી કહેતા હતા કે નામ નથી, તો એમનું હવે નવું નામ આવી ગયું છે. એટલે નવું નામ શોધીને પડશે. હરે કૃષ્ણ પ્રભુજી, નામ એડ નથી થયા હજુ. મેં ચેક કર્યું, નામ નથી થયા. મારું પણ નામ નથી. બીજું પ્રભુ અમારે તો જૂનું નામ જ ચલાવીએ ને. એના આધારે જેમનું જે જૂનું હોય ચલાવો. આજનો દિવસ ચલાવી દો, પાછું જોઈ જઈએ. ઓકે. હરે કૃષ્ણ માતાજી, મારું પણ નામ. મારું નામ છે ધર્મિષ્ઠા, તો એ એડ કરી દે. હરે કૃષ્ણ માતાજી, મારું